हरे जय राधा गोविंद राधे जय राधा गोविंद राधे जय गौरनिताय जय गौरनिताय जय जय प्रभुपाद जय श्रील प्रभुपाद जय जय गुरुदेव जय जय गुरुदेव निताय गौर हरि बोल निताय गौर प्रेमानंदे हरि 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 बोल। हरे कृष्ण। હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માનસી માતાજી, ખૂબ સુંદર કીર્તન લીધું અને આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. આપ સૌ આજે જોડાઈ ચુક્યા છો અધ્યાય 2 ની ચર્ચા કરવા માટે, ભગવદ્ ગીતા શીખો 18 અધ્યાયમાં. તો આજે હરે કૃષ્ણ. સાદર પ્રણામ સૌને જે લોકો મને જોવાઈ રહ્યા છે. પરેશ શાહ પ્રભુજી, માનસી માતાજી, ચંપા માતાજી, દિનેશ પ્રભુજી, ઈલા માતાજી, મૃદુલા માતાજી અને જે લોકો વિડીયો હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ મૃદુલા માતાજી અને જે લોકો વિડીયો કરીને જોડાયા છે એ લોકોનું પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. તો ચાલો આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધીએ. યસ પર્વત પ્રભુજી, હરે કૃષ્ણ, વેલકમ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च. श्रीरूप साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. આપ સૌ જોડાઈ ગયા છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી પ્રણામ. સાદર પ્રણામ. હરે કૃષ્ણ. જાનવી માતાજી, હિના માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પ્રભુજી અને વિનંતી માતાજી. પછીથી તમે લોકો જોડાયા. હરે કૃષ્ણ. ચાલો તો હરે કૃષ્ણ. તો આજે આપણે અધ્યાય 2 તરફ આગળ જઈશું. એના પહેલા આપણે અધ્યાય 1 નું થોડું ઘણું રિવિઝન કરી દઈએ, બરાબર? કારણ કે ગઈકાલે તો આપણે કેટલું બધું તો આગળ ઇન્ટ્રોડક્ટરી પાર્ટ લીધો એટલે ઘણા બધાને તો ત્યાં જ ઊંઘ આવી જાય. અને સ્ક્રીન ઓફ થઈ ગઈ ને જતી રહી કે છે? માતાજી. ઓકે, અત્યારે જતી રહેશે, ચિંતા ના કરો.
આવી જશે પાછી, વાંધો નહીં. તો ત્યાં સુધી આપણે એમ પણ લેવલ 1 નું થોડુંક રિવિઝન લઈ લઈએ, બરાબર? ખાલી 2 મિનિટ માટેનું. એના પહેલા આજે તમારે મને કહેવાનું છે કે આજે ફર્સ્ટ ટાઈમ કેટલા જણા જોડાઈ રહ્યા છો, મતલબ આ બેચના અંદર. ગઈકાલે આપણે તમારું જે નવા જોડાયેલા છો એ લોકોનું ઇન્ટ્રોડક્શન થોડુંક રહી ગયું હતું. 1 મિનિટ, મને 2 મિનિટનો સમય પણ નહીં થશે. ઓકે, હા, તો રહી ગયું હતું. તો તમારે ખાલી હેન્ડ રેઝ કરવાનું છે કે આ વખતે મતલબ જેમની ફર્સ્ટ બેચ છે લોકો કોણ કોણ અટેન્ડ કરી રહ્યા છે. મને 2 મિનિટ સમય, ઇમ્પોર્ટન્ટ કોલ આવે છે. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સ્ક્રીન બંધ થઈ ગઈ ને? હા માતાજી, હા બંધ. માતાજી. હા, એક જ મિનિટ, આવી જશે હમણાં પાછી. ઓકે, તો કોણ કોણ છે નવા? તનુજા માતાજી, ચંપા માતાજી, બસ કોના કોના હેન્ડ રેઝ હતા? બસ ખાલી એક. તનુજા માતાજી, જાનવી માતાજી, અચ્છા, પ્રભાત પ્રભુજી, પરબત નામ છે ને પ્રભુજી આપનું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા. ઓકે, યસ. પછી મંજુલા માતાજી છે, સેજલ માતાજી છે. ઓકે, તો તમે 5 જણા છો જે આજે નવા ફર્સ્ટ ટાઈમ જોડાઈ રહ્યા છો. ઓકે, નહીં માતાજી, મેં પણ છું માલતી મેવાડા. માલતી માતાજી. અચ્છા, તમે હેન્ડ રેઝ નથી કર્યો એમ કે? નથી આવડતું કરતા. અરે કઈ વાંધો નહીં માતાજી. આપણે બધા શેના માટે અહીંયા? માનસી માતાજી છે, આરતી માતાજી છે, હું છે, આપણે એના માટે જ બેઠા છે. હા, તમારી ચિંતા નહીં. તમારે કઈ પણ લાગે ને એટલે અનમ્યુટ કરીને તમારે બોલી જ દેવાનું. ઓકે. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો તમે લોકો જે લોકો નવા જોડાયા છો એ આપણે આજે છેલ્લે સુધી તમે રહેજો. આપણે તમારું થોડુંક ઇન્ટ્રોડક્શન લઈશું. ઇન્ટ્રોડક્શન એટલે કે આપણે ક્યાંથી છે ને બધું, કારણ કે આજનો આપણો અધ્યાય થોડોક લાંબો છે એટલે પહેલા આપણે એ પૂર્ણ કરીએ. પછી છેલ્લે તમે લોકોએ અમને તો ઓળખ્યા ને કાલે, અમારું નામ તો ખબર ને બધાને, તો તમારું નામ અમને ખબર હોવી જોઈએ ને. હે, કઈ વાંધો નહીં, ચાલો ત્યાં સુધી એક આ સ્ક્રીન. હા, ચાલો, તો આપણે ગઈકાલે અધ્યાય આપણે જોયો, બરાબર? ગઈકાલના અધ્યાયનું નામ શું હતું? ચાલો કયો મને, બોલો બોલો. હજી તો એક જ અધ્યાય પૂરો થયો છે. યુદ્ધ ભૂમિનું સૈન્ય નિરીક્ષણ. કુરુક્ષેત્રની રણભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. હા, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. હરી બોલ. અમારા બીના માતાજી તો કામ કરતા હોય ને એટલે એમ અનમ્યુટ કરીને જોરથી બોલશે, ના ના આ જ છે માતાજી, હે ને? ઉદ્દેશ શશી માતાજી અને બીના માતાજી ઓલવેઝ રેડી જ, હે ને? હરી બોલ, ખૂબ ખૂબ સારી વાત છે. ચાલો, પછી ગઈકાલે અર્જુનજીના યુદ્ધ ન કરવાના 5 કારણો હતા. એ કયા કયા હતા? કરુણા, કોઈ આનંદ નથી. પાપનો ભય. પછી આપણે અનિર્ણાયકતા. અને એક રહી ગયું છે, પારંપરિક. પરંપરાના નાશ. હા, પરંપરા, કૌટુંબિક પરંપરા. કૌટુંબિક પરંપરાનો નાશ, બરાબર? આ 5 કારણો હતા જે આપણે ગઈકાલે અર્જુનજીએ એમના યુદ્ધના શસ્ત્રો છે નીચે મૂકી દીધા હતા કે ભાઈ આ કારણો છે એટલે હું યુદ્ધ કરવા માંગતો નથી, બરાબર? એ 5 કારણોને આપણને ખબર છે કે આપણી લાઈફમાં પણ જેટલી કઈ પણ પ્રોબ્લેમ છે કે આપણે પણ અસમંજસમાં મુકાઈએ છીએ, ઘણા બધા એવા પ્રશ્નો છે જેનો ઉકેલ આપણે લાવી શકતા નથી, તો એમાં પણ ક્યાંક ને ક્યાંક આપણા જે આ અર્જુનજીના જે કારણો છે એની સાથે જ આપણે કોરિલેટ કરતા હોઈએ છીએ, બરાબર? એના પછી આપણે ગઈકાલે અધ્યાય 1 ના અંદર મેઇન શું વસ્તુ હતી? ચાલો, અધ્યાય 1 ને આપણે ટૂંકમાં કેવું હોય કે અધ્યાય 1 ના અંદર શું હતું, તો શું કહીશું આપણે? 3 વ્યક્તિની મનોસ્થિતિ, મૂંઝવણ, ધૃતરાષ્ટ્ર, દુર્યોધન અને અર્જુન. બરાબર. પછી આ યુદ્ધ ન લડવાના 4 કારણો, ને 5મું તો
અધ્યાય 2 માં આવે અધ્યાય છે ને માતાજી? હમ હા હમ, હા હા બરાબર હા. પછી શંખનાદ. હમ હમ. હરી બોલ. બરાબર. તો અત્યાર સુધી ઘણા બધા લોકોએ ભગવદ્ ગીતા વાંચી હતી, હા ને, સાંભળી હતી, પણ આજ સુધી ઇવન મારું પોતાનું પણ તમને એક્સપિરિયન્સ કહું તો જ્યારે ક્લાસ અટેન્ડ કર્યો ને ત્યારે ખબર પડી કે અધ્યાય 1 ના અંદર તો આ બધી બી વસ્તુ હોય છે, બાકી તો એ ખબર નથી પડતી 3 વ્યક્તિઓની મનોસ્થિતિ શું છે, આપણું કોરિલેશન શું છે, કેમ આપણે ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, હે ને. જે પિક્ચર, જે સીન ક્રિએટ થાય છે, એ સીન આપણી પણ લાઈફનો છે, પરંતુ ભગવદ્ ગીતા જ્યારે આપણે જાતે વાંચવા બેસીએ ને ત્યારે એ ખબર ના પડે આપણને. એવું લાગે ખરું કે હા મને રિલેટેડ છે, પણ એનાથી આપણે એક્ટ કેવી રીતે કરવું એ ખબર ના પડે. બરાબર. તો એ આપણને આચાર્યો શીખવાડે છે, પરંપરા આપણને શીખવાડે છે. તો ચાલો આપણે બીજા અધ્યાયના તરફ આજે આપણે આગળ વધીએ. બીજા અધ્યાયનું નામ છે ગીતાનો સાર. બરાબર. કહેવાય કે ભગવદ્ ગીતાનું સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર. પહેલું છે 18મું અધ્યાય. બરાબર. સૌથી વધારે શ્લોક છે, અને આ જે છે આજનો અધ્યાય, એના અંદર પણ એ સેકન્ડ નંબરનું લોંગેસ્ટ ચેપ્ટર છે ને. એટલે આપણું શ્લોકા રેસિટેશન પણ આજના દિવસે બહુ વહેલા ચાલુ થઈ જાય. જિજ્ઞાસા માતાજી અને એ લોકોએ સેવા ખૂબ સારી રીતે આપી, શ્લોકા પઠનની અને અનુવાદની, હે ને. તો આપણે જોઈએ કે બહુ લોંગેસ્ટ ચેપ્ટર છે, અને કહેવાય કે અધ્યાય 1 ના અંદર જેટલા પણ પ્રશ્નો હતા અર્જુનજીના, એ તમામ પ્રશ્નોનું નિરાકરણ જે છે એ ભગવાને બીજા અધ્યાયના અંદર આપી દીધું છે. બરાબર. એટલે જ એનું નામ શું છે? ગીતાનો સાર. બધી જ વસ્તુ આના અંદર છે. બરાબર. પરંતુ ત્રીજો અધ્યાય, ચોથો, એવી રીતે 18 અધ્યાય સુધી આપણે કેમ ગયા છે? કારણ કે અર્જુનજી એ પ્રમાણે આગળના પ્રશ્નો પૂછે છે. ડિટેલમાં જવું છે. બરાબર. આમ મોટું બધી જ વસ્તુ આપણને બીજા અધ્યાયમાં ખબર પડી ગઈ, પરંતુ એના અંદર વધારે ડિટેલમાં આપણે જ્યારે જઈએ તો એ 3જા, 4થા, 5મા, 6ઠા એવી રીતે 18 અધ્યાય સુધી આપણે આગળ વધીએ છીએ. બરાબર. આમ જોવા જઈએ તો ભગવદ્ ગીતા અહીંયા આગળ બીજા અધ્યાયમાં પૂરી થઈ જાય, હે ને. પરંતુ આપણે શું કરવાનું છે? ડિટેલમાં એની સ્ટડી કરવાની. અર્જુનજી ફરીથી 3જા અધ્યાયમાં પણ જઈશું ત્યારે એ પ્રશ્ન પૂછશે, એ આપણને ખબર પડશે આગળ. બરાબર. તો આપણે પ્રશ્ન કરી દીધો. અર્જુનજીના યુદ્ધ ન કરવાના 5 કારણો હતા. બરાબર. કરુણા હતી, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણાયકતા. તો હવે અહીંયા ગાડી શું છે? બીજા અધ્યાયના અંદર એના જવાબો છે. બરાબર. આ 5 પ્રશ્નો છે, અને 5 પ્રશ્નોના જવાબો એટલે કે આપણું અધ્યાય 2. બરાબર. હવે આપણને ખબર છે કે ગઈકાલે સંજય, અત્યારે આપણે આ જે કાંઈ પણ ભગવદ્ ગીતા સમજી રહ્યા છે, કે જોઈ રહ્યા છે, કે વાંચી રહ્યા છે, કોના દ્વારા? તો સંજયજી દ્વારા જોવાય છે, અને કોને? ધૃતરાષ્ટ્રને કહે છે. બરાબર. તો અત્યાર સુધી સંજયજી એવું કીધું હતું કે ભાઈ અર્જુનજી એમના શસ્ત્ર મૂકી દીધા છે, તો આવી બધી વાતો કરે છે. એટલે પેલા ધૃતરાષ્ટ્ર જે છે ને એ થોડા ખુશ થઈ ગયા કે હા ચાલો, હવે તો મારા બાળકોને પાછું રાજ્ય મળી જવાનું છે, આ લોકો ત્યાં આગળ શરણાગત થઈ જશે. હવે જેવું, કારણ કે સંજયજી તો ભક્ત છે ને ભગવાનના, એને ખબર છે કે ભાઈ ધૃતરાષ્ટ્રને આવું થોડું થયું છે, એટલે તૈયારીમાં પાછું શું કે છે? અધ્યાય બીજો ચાલુ થાય છે, જ્યારે ભગવાન અહીંયા ગાડી કઈ રીતે એમને કહે છે એ બધું જ વર્ણવે છે. બરાબર ને. તો અહીંયા કહે છે કે ધૃતરાષ્ટ્રને તેના પુત્રો માટે રાજ્ય ન કરવાની, ગુમાવવાની આશા રાખતા જોઈને, હે ને, કૃષ્ણ કેવી રીતે અર્જુનજીને યુદ્ધ કરવા માટે પ્રેરિત કરે છે, એ વસ્તુની જે ડિટેલમાં જે કહે છે એ વાત અહીંયા સંજયજી અને કહે છે. બરાબર. તો અર્જુનને તેના પોતાના ગુરુ અને દાદા સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું. શું ઇતિહાસમાં કોઈ આવું બલિદાન આપ્યું છે? અહીંયા ગાડી કોની વાત થઈ રહી છે? ભગવાન શ્રી કૃષ્ણ. બરાબર. અને એની સામે છે અર્જુનજી. ભગવાન એને કહે છે કે તારે યુદ્ધ કરવાનું છે. આગળ આવશે, હજી ભગવાન તો કઈ બોલ્યા નથી. બરાબર. પરંતુ યુદ્ધ કરવાનું છે. તો તમને એવી ખબર છે કે ઇતિહાસના અંદર કોઈકે ભગવાન માટે આવું કોઈક બલિદાન આપ્યું હોય? બોલો, એવા કોઈ ઉદાહરણ તમને કોઈને ખબર છે? ઝૂમ ચેટના અંદર એવું હોય તો જવાબ લખો. બરાબર. બલિરાજા. છે પોતાના બલિરાજા. પિતા બલિરાજા. બરાબર. અચ્છા, પછી અને બલિરાજાના ગુરુ. શુક્રાચાર્ય. હમ. ઓકે. જો તો આપણે જોઈએ કયા કયા એવા ઉદાહરણ છે કે જેને ભગવાન માટે પોતાના સ્વજનોનું પણ શું કર્યું છે? એમને ત્યાગ કર્યો છે. બરાબર. તો પિતા અને પુત્રની વાત કરીએ તો આપણને ખબર છે પ્રહલાદ મહારાજ છે. બરાબર. તો પ્રહલાદ મહારાજે એમના પિતા હિરણ્યકશિપુનું પણ શું કર્યું હતું? ત્યાગ કર્યો હતો. શું કીધું હિરણ્યકશિપુ? કે હું ભગવાન છું, તારે મારી પૂજા કરવાની. પરંતુ પ્રહલાદ મહારાજ છે કે ના, ભગવાન તો ખાલી એક જ છે, નારાયણ છે, હે ને. તો એના માટે એનો ત્યાગ કર્યો. પછી હરિયાશ્વ અને બહુલાશ્વ, કે જે કોના પુત્ર છે? ચાલો, કોને? દક્ષ રાજાના પુત્ર છે. બરાબર. દક્ષ. તો એ, હા,
તો એ દક્ષ પ્રજાપતિના પુત્ર છે, તો એને પણ આ પ્રજાની ઉત્પત્તિ માટે બંનેના જન્મ કર્યા હતા, પરંતુ જેવા નારદ મુનિ આવે છે, ભગવાન વિશેનું જ્ઞાન આપે છે, એવા એ લોકો સંન્યાસી થઈ જાય છે, એ લોકો આમાં આગળ વધતા નથી. એના પછી ચતુષ્કુમારો, બ્રહ્માજીના 4 પુત્ર, બરાબર ને, એ પણ શું કરે છે, નાની ને એવી ઉંમરમાં એમને ભગવતનું જયારે જ્ઞાન થાય છે, નારદજી આવે છે અને એમને ભગવત ભક્તિ માટે પ્રેરિત કરે છે, ત્યારે એ લોકો પણ ભગવાન માટે જતા રહે છે. અને આ બધું આ જે સૃષ્ટિનું સર્જન એવું એના અંદર એ કરતા નથી. પછી એવી રીતે એ લોકોએ પોતાના પુત્રોએ પિતાનો ત્યાગ કર્યો. તો એવી જ રીતે મોટો ભાઈ અને નાનો ભાઈ, તો આપણને ખબર છે ને કે વિભીષણ અને રાવણ, બરાબર, એક જ સોનાની લંકા હતી, ત્યાં આગળ કોણ હતું? વિભીષણ પણ રહેતો હતો અને રાવણ પણ રહેતો હતો. જ્યારે રાવણ ભગવાનના અગેન્સ્ટ ગયો અને વિભીષણે શું કર્યું? પોતાના ભાઈનો ત્યાગ કર્યો. કોના માટે? ભગવાન માટે, બરાબર. પછી પૂજારી અને યજમાન, તો આપણને ખબર છે શુક્રાચાર્ય એ અસુરોના કોણ છે? ગુરુ છે, બરાબર ને. અને બલિ મહારાજ છે. બલિ મહારાજ એટલે કોણ? તો એ પ્રહલાદ મહારાજ છે, એના પૌત્ર છે, બરાબર ને. જે પ્રહલાદ મહારાજ છે એના પરદાદા થાય બલિ મહારાજના. તો એ વખતે એ પણ દૈત્ય કુળના અંદર. તો એક દિવસ ભગવાન વામન દેવ આવે છે ને કે છે કે મને તારી 3 ડગલા જેટલી જમીન તું મને આપી દે. તો બલિ મહારાજ તો 3 લોકના રાજા, કે તમારે કે મારી પાસે આટલું જ માંગવાનું? કેમ એમની પાસે આ છે? કારણ કે એ તો રોજ બ્રાહ્મણોને દાન આપતા હતા. જયારે આપણે સવારના ભાગવતમના ક્લાસના અંદર જોડાવીએ, લેવલ 2 ના અંદર આપણે જયારે જે તારી ડિટેલના અંદર આ બધી જ સ્ટોરી તમને ખબર પડશે. બહુ જ ઇન્ટરેસ્ટિંગ. અત્યારે આપણે લઈશું તો આપણું આ જે ચેપ્ટર 1, 2 છે, આજે આખું પૂરું ના થાય, એટલી મોટી મોટી આ સ્ટોરી છે ને. પણ તમને ખાલી થોડું થોડું હું જણાવું છું કે બલિ મહારાજે ભગવાને 3 ડગલા આપે, ત્યારે શુક્રાચાર્યને ખબર પડી ગઈ કે આ તો નક્કી ભગવાન જ આયા છે અને કે આ બધું લઈ લેશે એમ. એટલા માટે એને કહે છે કે ના, તું આ જે માંગે છે ને, તું સહેજે અંદર હા ભરીશ નહીં, હે ને, કારણ કે બધું જ તારી પાસેથી લઈ લેશે. એટલે બલિ મહારાજને થયું, ઓ તો કે આ તો કેટલું સારું કે મારા દાદા, બરાબર, પરદાદા હતા પ્રહલાદ મહારાજ, એમના માટે નરસિંહ ભગવાનનો અવતાર લઈને ભગવાન આવ્યા, તો ભાઈ મારી પાસે બ્રાહ્મણ બનીને કશું માંગે તો હું શું કરવાના આપું, બરાબર ને. તો એમને 3 ડગલામાં તો એમનું 3 લોક, એમનું જેટલું હતું એ બધું એમને આપી દીધું, બરાબર. તો એવી રીતે પોતાના ગુરુનો પણ એમને ત્યાગ કર્યો. તો અહીંયાથી એ શીખવા જેવું છે કે ગુરુ જે છે ને, તો જે આપણને ભગવાનથી દૂર લઈ જાય ને, ભગવાનથી વિરુદ્ધ લઈ જાય ને, શુક્રાચાર્ય શું તારે આ ભગવાનને નહીં આપવાનું, તો ભગવાનથી વિરુદ્ધ લઈ જાય એવા ગુરુનો પણ ત્યાગ કરી શકાય છે, એવું શાસ્ત્ર કે છે, બરાબર. પછી પતિ પત્ની, તો યાજ્ઞિક બ્રાહ્મણોની જે પત્નીઓ હતી, બરાબર, તો ત્યાં આગળ વૃંદાવનના અંદર યજ્ઞ થતા હતા અને ગોપ બાળો સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ આવે છે. ભૂખ લાગે છે પરંતુ ખાવાનું કઈ છે નથી, તો ત્યાં ક્યાંકથી ભોગ હવનના અંદર હોમ થતું હોય ને, બરાબર, કે અહીંયાથી સ્મેલ આવે, ચાલો આપણે જઈશું, કઈ ખાવાનું મળશે. તો ત્યાં જાય છે, ત્યારે પેલા બ્રાહ્મણો શું કહે છે કે ભાઈ હજી તો અમારે ભોગ લગાવવાનો બાકી છે, અમે તમને ના આપીએ, બરાબર. ત્યારે અંદરથી જે બ્રાહ્મણ પત્નીઓ છે બહાર આવે છે કે આપણા ઘરે ભગવાન ખુદ ચાલીને આવ્યા છે ને તમે આ બધામાં પડ્યા છો, એમ કરીને એમને એમના પતિઓનો પણ ત્યાગ કરે છે, એમના અગેન્સ્ટ જાય છે. પછી અત્યારે આપણે નવું, બરાબર, કુટુંબનો ત્યાગ કોણ કરે છે? તો આપણે આગળ જોઈશું, ભરત મહારાજની કથા આવશે આગળના ચેપ્ટરોમાં, હે ને. એમને કર્યો. પછી રઘુનાથ દાસ ગોસ્વામી છે, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, લક્ષ્મણ, ભરત, પ્રભુપાદ, બરાબર, એ બધે શ્રીલા પ્રભુપાદ, એમને પણ શું કર્યું? પોતાના કુટુંબનો ત્યાગ કર્યો. લક્ષ્મણજી અને ભરતજી, અને વનવાસ તો કોને? રામજીને મળ્યો, તો એ લોકોને તો મળ્યો નતો. તેમ છતાં લક્ષ્મણજીએ પોતાનું આ ઐશ્વર્ય, રાજાનું જે જીવન છે છોડીને ભગવાનની સાથે ગયા. ભરત મહારાજે એમની પાદુકાઓ, ચરણ પાદુકાઓ રાખીને ત્યાં આગળ જ રહીને પોતે જેવી રીતે વનવાસમાં પોતાના મોટા ભાઈ રામજી રહે છે, એવી જ રીતેનું જીવન એમને ત્યાં વિતાવ્યું, બરાબર. તો ભગવાન માટે એ લોકોએ આ બધી વસ્તુઓનો ત્યાગ કર્યો છે, એવું શાસ્ત્ર આપણને કહે છે, હે ને. તો અધ્યાય 2 ના અંદર આપણે ટોટલ 5 વિષયોના, મતલબ 5 ભાગમાં એને વિભાજિત કર્યો છે, કારણ કે 5 પ્રશ્નો છે અને 5 એના જવાબ છે, બરાબર. તો હવે શું થાય છે 2.7 ના અંદર કે છેલ્લે શું આવ્યું? અર્જુનજીને કયો પ્રશ્ન હતો? કે અનિર્ણાયકતા. 4 દલીલો એમને કરી દીધી, બરાબર, કે હવે શું કરવું છે એ કઈ ખબર પડતી નથી. એટલા માટે હવે કન્ફ્યુઝનના અંદર ભગવાન પાસે જાય છે, એમને શરણાગત થાય છે અને શું કે છે? કાર્પણ્ય દોષો દોષોપહત સ્વભાવ પૃચ્છામિ પૃચ્છામિ ત્વામ ધર્મ સમુદચેતા યશ્રેયસ્યાન્નિશિતમ. શિષ્યાસ્તે હંસાધિ મામ ત્વામ પ્રપન્નમ, બરાબર. શું કરે છે કે હવે બધું જ, કે હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારા માટે જે કલ્યાણકારી હોય ને તે ચોક્કસપણે મને કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો, બરાબર. અહીંયા આગળ અર્જુનજી પાસેથી ઘણી બધી વસ્તુઓ શીખવાની છે. શરણાગતિનો એક આ શ્લોક છે, ભગવદ્ ગીતાનું 2જું ચેપ્ટર, કે જેના અંદરથી ડાયવર્ઝન આવે છે, બરાબર, કે એ છે શરણાગતિ. શરણાગતિ હશું કેમ? અહીંયા આગળ આપણને ભગવાન કહે છે એના પહેલા ભગવાન
ક્યારે બોલવાનું ચાલુ કરે છે? જ્યારે આપણે એમને શરણાગત થઈશું ત્યારે ભગવાન બોલવાનું ચાલુ કરે છે, બરાબર. તો જ્યાં સુધી આપણને પોતાના શાસ્ત્રો પ્રત્યે, ગુરુ પ્રત્યે, પરંપરામાં આચાર્યો પ્રત્યે, ભગવદ્ ગીતા પ્રત્યે આપણને જ્યાં સુધી શ્રદ્ધા, શરણાગતિ નહીં થશે ત્યાં સુધી આપણે આ જ્ઞાન ભલે ને 18 દિવસના ક્લાસમાં આપણે બેસીશું તો પણ આપણને ખબર પડશે નહીં. તો શરણાગતિ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું કે છે કે સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે, બરાબર. તો અર્જુનજી તો ભગવાનના ભક્ત છે, જેમ આગળ પણ આપણને ખબર પડશે ધીરે ધીરે, બરાબર. કે અર્જુનજી અહીંયા ગાડી કેવું છે, ભગવાને એમને યોગ માયામાં મૂક્યા છે, મહામાયામાં નથી. આપણે મહામાયામાં છે, પરંતુ અર્જુનજી આગળ યોગ માયા છે. એમને ખબર છે કે ભગવાન કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, પરંતુ ભગવાન એમને યોગ માયામાં મૂક્યા એટલે એમને એ વસ્તુ ખબર પડતી નથી, બરાબર. તો શું કે છે કે મારી આ મનની દુર્બળતાને કારણે શું થયું છે કે મારું કર્તવ્ય શું છે, હે ને, ક્ષત્રિયનું કર્તવ્ય છે યુદ્ધ કરવાનું, બરાબર. તો એ કર્તવ્ય હું ભૂલી ગયો છું, એટલે મારી મનની જે બધી સ્વસ્થતા છે ખોઈ બેઠો છું. તો આપણી લાઈફમાં પણ એવું જ થાય છે ને, આપણે એ બધી વસ્તુ કરવા માટે તૈયાર હોય છે, પરંતુ આપણી જે દુર્બળતા છે એના કારણે આપણે જે ડિસિઝન લઈ શકીએ છીએ આપણે લઈ શકતા નથી. કમ્ફર્ટ ઝોનના અંદર આપણે જયારે આવી જઈએ છીએ, ઘણી બધી પ્રોબ્લેમ આવે છે તો આપણે એમાંથી બહાર નથી નીકળી શકતા, બરાબર. અંદર ને અંદર આપણે સંકોચાઈ રહીએ છીએ. તો અહીંયા આગળ આવી પરિસ્થિતિના અંદર અર્જુનજી શું કરે છે કે ત્યારે ભગવાનને શું બનાવે છે, ગુરુનું પદ આપે છે અને પોતે શિષ્યનું પદ સ્વીકારે છે. અત્યાર સુધી અર્જુનજી અને ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર, ભાઈ બહેન હતા, સખા હતા, મિત્ર હતા, ગમે તે રીતે મસ્તી કરતા હતા, ફરતા હતા, બધું જ હતું. પરંતુ હવે શું કરે છે, ગંભીર વાર્તાલાપ આગળ વધે છે, બરાબર ને. તો જ્યારે આપણે ગંભીર રીતે આપણે પોતાની જાતને ગંભીર રીતે આગળ વધારવું હોય, કંઈક સોલ્યુશન જોઈતું હોય, ત્યારે આપણે શું કરવું જોઈએ, ગુરુની શરણમાં જવું જોઈએ. તો અહીંયા ઘડી ગુરુ અને શિષ્યની વચ્ચે શું ગંભીર વાર્તાલાપ જ થાય, બરાબર. કે જે આપણે લાઈફમાં ઇમ્પોર્ટન્ટ હોય, બરાબર ને. એમાંથી બહાર કે જે સાચું જ્ઞાન છે એ મેળવવા માટેની જે વાતો થતી હોય તે ગુરુ પાસે આપણે થતી હોય, બરાબર ને. તો અહીંયા શ્રી કૃષ્ણને ગુરુના પદે સ્વીકાર કરે છે અને કહે છે કે હવે મારા માટે જે શ્રેયસ્કર હોય ને એ મને કહેજો. આપણે કોઈકની પાસે જઈએ, આપણે ભગવાન પાસે જઈને આપણે શું માંગીએ, અહીંયા અર્જુનજી પાસેથી આપણને શીખવા મળે કે આપણે ભગવાન પાસે જઈએ છીએ શું માંગવું. આપણે શું માંગીએ ખબર, ભગવાનને મંદિરમાં જઈને, હે ને, કે આજે તો જન્માષ્ટમી છે ને એટલે ભગવાનના મંદિરે જવું સારું, મારા ઘરમાં આ થઈ જાય, મારા ઘરમાં તે થઈ જાય. મને કે મારા અત્યારે તો હવે શું કહેવાય, એક્ઝામની તૈયારી કરે ને, બધા એક્ઝામ આવશે હવે, બરાબર ને. તો ત્યાં આગળ હવે શું બધા રોજ ભગવાનના મંદિર જવાનું ચાલુ કરી દેશે, સૂર્યનારાયણને અર્ધી આપવાનું ચાલુ કરી દેશે, ભગવાન માટે ફૂલ લઈ જવાનું ચાલુ કરશે. કેમ? કારણ કે એક્ઝામના અંદર મને સક્સેસ મળી જાય એટલે, હે ને, કે હું એક્ઝામમાં પાસ થઈ જાઉં એટલે, મારા ઘરનું સારું થઈ જાય એટલે, મારા છોકરાઓના લગ્ન થઈ જાય એટલે, હે ને, હું સક્સેસ થઈ જાઉં એટલે, મારા ઘરના મોટા બંગલા બની જાય એટલે, એટલા માટે આપણે ભગવાનની પૂજા કરવા જઈએ છીએ, આ બધું માંગવા માટે. અહીં અગાડી શું કે છે ભગવાનને અર્જુનજી કે મારા માટે જે શ્રેયસ્કર હોય, શ્રેયસ્કર એટલે શું, તો બે વસ્તુના અંદર તફાવત છે, એક શ્રેય અને એક પ્રેય, બરાબર. તો શ્રેય એટલે કે લોંગ ટર્મ બેનિફિટ, કે અત્યારે ભલે આપણને ખરાબ લાગતું હોય પરંતુ ભવિષ્ય માટે એ સારું હોય, જેમ કે કારેલું, બરાબર ને. તો કારેલું અત્યારે ખાવામાં કડવું લાગતું હોય પરંતુ એના બેનિફિટ કેટલા બધા છે. એવી જ રીતે આપણે બજારમાં મળતા પીઝા, બરાબર, પીઝા અત્યારે આપણને બહુ જ સારા લાગતા હોય પરંતુ એનો લોંગ ટર્મ બેનિફિટ છે નહીં. અત્યારે ભલે આપણને થોડીક વાર માટે એ સારું લાગે છે પરંતુ આપણા ભવિષ્ય માટે, આપણા શરીર માટે સારું નથી, હા ને. તો અહીંયા આગળ એ શ્રેય માંગે છે કે મારા માટે શું સાચું છે. કેમ એ ભગવાનને આવું કહે છે કે મારા માટે શું સાચું છે, તમે મને કહો. કારણ કે ભગવાન જ એ છે કે જે આપણું ભવિષ્ય જોઈ શકે છે, આપણે આપણું પોતાનું ભવિષ્ય જોઈ શકતા નથી. તો આપણે જે કાંઈ પણ ડિસિઝન લઈએ છીએ આપણને નથી ખબર કે એનું જે રિઝલ્ટ શું આવવાનું છે, પરંતુ ભગવાનને એનું રિઝલ્ટ ખબર છે. એટલા માટે આપણી લાઈફના અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે ભગવાન કે આપણા માટે સારું હોય, બરાબર. તો એટલા માટે અહીંયા ગાડી આપણે એ વસ્તુ અર્જુનજી પાસેથી શીખવાની છે કે આપણે ભગવાન પાસે કેવી રીતે અને શું માંગવું જોઈએ, બરાબર. નમ્રતાથી એમને ગુરુના પદ ઉપર એકદમ આપણે નીચે સેવાના ભાવે શિષ્ય બનીને આપણે એમની પાસે માંગવું જોઈએ કે મારા માટે જે શ્રેષ્ઠ હશે ને ભગવાન, એ તમે મને આપો, હું એને સ્વીકારી લઈશ, ભલે ને અત્યારે પછી મને એ સારું ના લાગતું હોય, બરાબર. તો હું હવે આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. તો આપણે પણ જો ભગવદ્ ગીતાને સારી રીતે સમજવી હોય, જીવનના અંદર પરિવર્તન લાવવું હોય તો આપણે ભગવદ્ ગીતાને શરણાગત થવું પડે. શરણાગતિનો મતલબ શું છે કે એના ઉપર પૂરેપૂરી શ્રદ્ધા, અહીંયાથી જે કાંઈ પણ બોલવામાં આવે છે કે ભગવાને અંદર શું કે ભગવદ્ ગીતાના અંદર જે લખ્યું છે, જે ભાવાર્થ છે, એને આપણે સાચું માનીએ, એના અંદર તર્ક વિતર્ક ના કરીએ, બરાબર ને. જ્યારે આપણે આ કરીશું ત્યારે આપણા લાઈફના અંદર 100% પરિવર્તન આવશે, આપણા પોતાના જે પ્રશ્નો છે એનું નિરાકરણ આપણને મળશે, બરાબર. તો આપણે પણ
આ જ રીતે આપણા જીવનમાં પણ આપણે કૃષ્ણના શરણે કેવી રીતે જઈ શકીએ, બરાબર. તો આ શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, મોઢે કરી લેવા જેવો છે. ના આવડે તો લખીને ચોંટાડી દેવાનો, રોજ સવાર ઉઠીને રાત્રે સૂતી વખતે બોલવાનો. ક્યારે કશું ખબર ના પડે ને, બહુ જ પેલા શું કહેવાય અસમંજસમાં ફસાઈ ગયા હોય એવી સિચ્યુએશન આવી ઊભી રહે કે આપણી પાસે હવે કંઈ કરવા જેવું નથી, તો શ્લોક બોલ દેવાનો ભગવાનની આગળ. જોજો તમને રિઝલ્ટ 100% મળશે. તો એવું શાસ્ત્રના અંદર પણ છે કે જે લોકોએ ભગવાનની શરણાગતિ સ્વીકારી છે એવા લોકોને રિઝલ્ટ મળ્યા છે, તો એની શાસ્ત્રો આપણને શું કરે છે, પુરાવો આપે છે. તો શું તે ગજેન્દ્ર મોક્ષ, બરાબર. તો ગજેન્દ્ર જ્યારે એમનું જે પગ જે છે હાથી, બરાબર, મરવાના આને આવી ગયા છે, ત્યારે શું કરે છે, બાજુમાંથી તળાવના અંદર જ છે કમળ ઉઠાવે છે અને ભગવાનને એકદમ આર્ત ભાવે પુકારે છે, હે ને, ભગવાનને બોલાવે છે. અને જ્યારે ખાલી એકવાર ભગવાનને બોલાવે છે ને, હાથી એટલું બોલે છે ને, તો ભગવાન તો ત્યાં આવી જાય છે. હાથી બોલવામાં કેટલો સમય લાગે, હે ને, એક અડધી સેકન્ડ, ફ્રેક્શન ઓફ મિનિટ, બરાબર, એટલો જ સમય એને લાગે છે. અને એના અંદર પણ હાથી પણ પૂરું નથી બોલતા. ત્યાં લક્ષ્મીજી પૂછે છે, હે ને, કે ભાઈ તમે ક્યાં જાઓ છો? ભગવાન કે છે હાથી. તો લક્ષ્મીજીને તો ખાલી હાથ સંભળાય, થી બોલતામાં ભગવાન અહીંયા આવી જાય છે. કેટલા મતલબ ભગવાન પોતાના ભક્તો માટે કેટલી સ્પીડમાં જાય છે, આપણે અનુભવ પણ નથી કરી શકતા, બરાબર ને. તો એટલી સ્પીડમાં ભગવાન કોને માટે આવે છે? પોતાના ભક્તો માટે, કે જેમને શરણાગત છે, બરાબર. અને એમને અહીંયા ગાડીથી એમનો ઉદ્ધાર કરે છે. પછી બીજું બ્રહ્મ વિમોહનની લીલા છે, અહીંયા ગાડી બીજા પિક્ચરમાં તમને દેખાય છે. તો બ્રહ્માજીને પણ જ્યારે વૃંદાવનના અંદર ગોપ બાળો સાથે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એમની સાથે લીલાઓ કરી રહ્યા હોય ને, ત્યારે એમને કેવું, તો એમના બધા ગોપ બાળો છે ને સખાઓ સાથે એમનું એઠું ખાય, એમના મોઢાનું લઈ લે, એવી રીતે. તો બ્રહ્માજી ઉપર બેઠા બેઠા કે ભાઈ કૃષ્ણ તો ભગવાન છે ને, એમ કે ભગવાન હોય તો કે આવું ભગવાન તો ના હોય ને, અમારા માટે તો ભોગ ધરવાના કેટલા નિયમો છે ને, આ તો બધા કેવું એઠું બેઠું ખાય છે, કે આ ભગવાન નથી, એવું પણ એમને થઈ જાય છે એ વખતે, બરાબર ને. તો ત્યારે પછી શું કરે છે, બધા જ ગોપ બાળોને પોતાના બ્રહ્મા જે એમનું પોતાનું લોક છે બ્રહ્મલોક, ત્યાં લઈ જાય. તો હવે બ્રહ્મલોક આપણે આગળ આવીશું, ચોથા અધ્યાયના અંદર જોઈશું, હે ને, સમય કે ત્યાં આગાડીનો એક દિવસ, મતલબ આપણે તો અહીંયા ગાડી આખો ને આખો એક વર્ષ પૂરું થઈ જાય. તો એવા તો ત્યાં આગળ એક દિવસ માટે લઈ જાય. એક વર્ષ માટે જે શ્રી કૃષ્ણ છે પોતે જેટલા પણ સખા છે, એમના ગોપ બાળો છે, ગાયો છે, બધાના અલગ અલગ રીતે વિભાજિત થઈ જાય છે. ને એ રીતે ગોકુળના અંદર જે વૃંદાવનના અંદર છે એવી રીતે જ રહે છે. તો આ બધી વસ્તુ જ્યારે બ્રહ્માજી જુએ છે ત્યારે એમને ખબર પડે છે કે આ તો ભગવાન સાથે ખોટો પંગો લેવાઈ ગયો છે, આ તો ભગવાન જ છે, બરાબર ને. તો એમ કરીને પછી ભગવાનના પોતાના શરણે જાય છે, બરાબર. પછી આપણે જોઈએ છે તો પ્રહલાદ મહારાજ, બરાબર. પ્રહલાદ મહારાજ પણ ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. સેજ પણ તસથી મસ્ત નથી થતા. એમના પિતા ભલે ને એમને ગમે તેટલા દુઃખ આપે છે, પરંતુ શરણાગતિ છે, હે ને. નરસિંહ ભગવાનનું સ્વરૂપ એવું છે કે એમને જોઈને કેટલા બધા લોકો ડરી જાય, પરંતુ નાનું 5 વર્ષનું બાળક પ્રહલાદ મહારાજ એમનાથી ડરતું નથી, હે ને. એને ભગવાનની સાથે જઈને એમના ખોળામાં બેસી જાય છે, રમે છે, બરાબર. તો શરણાગતિ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. રામજી, બરાબર, રામજી અને એમની સાથે કોણ છે, એમના સર્વ મહાન સેવક કોણ છે? હનુમાનજી, બરાબર, કે જેને અત્યારે આપણે પૂજીએ છીએ, બરાબર. તો હનુમાનજી છે એ પણ ભગવાનને શરણાગતિ સ્વીકારી છે, હે ને. તો એ કોણ છે? ભગવાન જે આપણા જે હનુમાનજી છે એ પણ શિવજીનો 10મો અવતાર છે, બરાબર ને. તો એ પણ એમની સેવામાં હંમેશા કેવા છે? તત્પર છે. તો આવી જ રીતે આપણને શાસ્ત્રો પણ કહે છે કે ભગવાનના શરણાગતે જે જાય છે એ લોકોનો હંમેશા ઉદ્ધાર થાય છે, એમના જીવનમાં કોઈ કષ્ટ રહેતું નથી, બરાબર. તો અહીંયા ગાડી ભગવદ્ ગીતાના અંદર આપણને એ વસ્તુની પણ ખબર પડે છે કે ભગવાન એક સારા શિક્ષક, સારા ગુરુ કેવી રીતે છે. તો ગુરુ જે હોય, શિક્ષક જે હોય, એના અંદર કેવા ગુણ હોવા જોઈએ, બરાબર ને. તો અહીંયા ગાડી ભગવાન અહીંયા શું કે છે કે હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, અહીંયા ગાડી સંજયજી કહે કે તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. હવે ભગવાનની એન્ટ્રી થશે 11મા શ્લોકથી, બરાબર. હવે આ બધું તો થઈ ગયું. હવે જે સંજયજી છે, બરાબર, એ ધૃતરાષ્ટ્રને કહે છે કે આવું આવું થાય છે. અને હવે કૃષ્ણ ભગવાન છે બોલવાનું ચાલુ કરે છે. કેવી રીતે? સ્મિતથી, બરાબર, હસીને, કોઈ ઠપકો આપતા નથી અને હંમેશા શું કરે છે? એ હસતા રહે છે, બરાબર. આપણી પાસે તો શું થઈ ગયું? વિચાર તો કરો કે એક બાજુ ભગવાન શ્રી કૃષ્ણ જે છે પોતે ગયા હતા કે ભાઈ આપણે આ યુદ્ધ નથી કરવાનું, તો યુદ્ધ ન કરવા માટે પણ ત્યાં ગયા હતા, પણ પેલા એ માન્યું ને, એટલે હવે યુદ્ધની બધી તૈયારીઓ થઈ ગઈ, શંખ ફૂંકાઈ ગયા, સામે સામે બધી સેનાઓ આવી ગઈ, બધું થઈ ગયું. અને છેલ્લે અર્જુનજી એવું કે મારે તો યુદ્ધ જ નથી કરવું. તો આપણી સાથે કોઈ એવી વ્યક્તિ હોય, બરાબર ને, આપણી પાસે આવે અને કંઈક કે ભાઈ આવું આવું છે, આપણે બધી તૈયારી કરી દીધી અને છેલ્લે ના પાડ દે કે હવે હું નથી કરવાનું, તો આપણે એને 2-4 લાફા ચોટાડીએ કે ના ચોટાડીએ, હે ને. આપણને તો એવું થઈ જાય ને. તો આપણે એવા છે, પરંતુ નહીં, ભગવાન અહીંયા ગાડી એવું નથી કરતા. ભગવાન શું કરે છે? એકદમ શાંતિથી બધું જ સાંભળે છે અને એકદમ સ્મિતપૂર્વક હસતા મુખે શું કહે છે કે પહેલો જે પ્રશ્ન છે
બરાબર, કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ આ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. એ અહીંયા ગાડી આપણે આજે જોઈશું. બરાબર, ભગવદ્ ગીતાના 2જા અધ્યાયના અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ ટેક હવે શું છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. તો પહેલો પ્રશ્ન શું હતો અર્જુનજીનો, કે શું હતો પહેલો પ્રશ્ન? કરુણા. બરાબર ને, કે સામેવાળા મારા પોતાના વ્યક્તિઓ છે, હું એ લોકોને કેવી રીતે મારી શકું, કેવી રીતે હણી શકું. અને આપણી સામે કોઈ વ્યક્તિ આવી જાય, કે કોઈ ડોક્ટર હોય, બરાબર ને, તો ડોક્ટરની સાથે ઇમરજન્સી આવે તો ત્યાં આગળ બીજા બધા પણ ગામના બીજા બધા પણ કોઈ બાળકોને અંદર સ્કૂલમાં કોઈ એક્સિડન્ટ થયો છે ને એ પણ આવે છે ને પોતાનું બાળક છે ઓપરેશન થિયેટરમાં એ પડ્યું છે ને પેલા લોકો નહીં અટેન્ડ કરવાના છે, ડોક્ટર એક જ છે, એ કરશે શું? કન્ફ્યુઝન તો છે ને. બરાબર, તો હવે શું કરવું? એવી સિચ્યુએશન અહીંયા ગાડી અર્જુનજીની છે કે હવે મારે શું કરવાનું છે. બરાબર, તો પહેલું છે કે ત્યાં આગળ કરુણા, કે આ તો મારા પોતાના છે ને હું કેવી રીતે મારી શકું. ત્યારે અહીંયા ગાડી ભગવાન શું કહે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છે. આટલા બધી જેટલી પણ દલીલો પેશ કરીને તો એ અર્જુનજી શેના આધારે કહી શકે? એમ જે કંઈ પણ એમને ભણ્યા હતા, એમના ગુરુ પાસેથી એમને મળ્યું હતું, બરાબર, જેટલા વેદ પુરાણ એમને જે કંઈ પણ ભણ્યા હતા એમાંથી આ બધું હતું કે ભાઈ કરુણા છે અને પાપ લાગશે અને આ બધું થશે, 5 કારણો. બરાબર, તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે તું વિદ્વાન જેવી વાત કરે છે, કે બહુ ભણેલા ગણેલા જેવી વાતો કરે છે, પરંતુ તું એવી વસ્તુનો શોક કરે છે કે જેનો શોક કરવામાં યોગ્ય છે જ નથી. કારણ કે વિદ્વાન કોને કહેવાય? કે જે જાણે છે કે આ શરીર નથી, આત્મા છે, અને આત્મા કેવી છે? અમર છે. બરાબર, કે જીવિત કે મૃત માટે એ લોકો કોઈ દિવસ શોક કરતા નથી. કેમ નથી કરતા? કારણ કે આ અત્યારે આપણે આ જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ એ શ્રેષ્ઠ શિક્ષક કેમ છે? બરાબર, તો મૌન રહીને સાંભળે છે, જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે પૂછે છે. બરાબર, ભગવાને અત્યાર સુધી બોલવાનું ચાલુ નતું કર્યું. આપણે તો કેવા જ્ઞાની, આપણી પાસે કોઈ આવે ને એની વાત હા જો હવે મારી વાત સાંભળ, હું જે કહું છું એ સાંભળ, પેલાને કેવું હોય તેમ છતાં આપણે આપણું પોતાનું ચાલુ કરી દે. આપણા અંદર જે હોય ને, જેટલો પણ સ્ટોક હોય ને, આપણે સ્ટોક આઉટ કરવાની જ વાત કરતા હોય. બરાબર, પણ આપણે સ્ટોક ઇન કરવાની તો વાત જ ના હોય, હે ને. તો અહીંયા ગાડી આપણને એ ખબર પડે, ભગવાન પહેલા શાંતિથી બધું જ સાંભળે છે અને જ્યારે પૂછે છે ને ત્યારે જ કે છે, હે ને, ક્યારેય સામેથી કોઈ જવાબ આપતા નથી. બરાબર, પછી બીજું આપણે આગળ પ્રશ્નોના જવાબમાં જઈએ એના પહેલા ભગવાન, આપણે 5 વિષયો આપણે જોયા હતા ગઈકાલે. બરાબર, ભગવદ્ ગીતાના અંદર 5 વિષયના અંદર ભગવાન પણ છે, ભગવાન વિશે જાણવું. તો અહીંયા ગાડી ભગવદ્ ગીતાના અંદર એ પણ આપણને જાણવા મળે છે કે અહીંયા ગાડી શું કે છે, જેટલા પણ શ્લોક છે ને એના અંદર શું લખે છે? શ્રી ભગવાન ઉવાચ. બરાબર, કેમ એવું નથી લખતા કે ભગવદ્ ગીતા કહે છે કે કૃષ્ણ કહે છે? કેમ? કારણ કે ભગવાન કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. કારણ ભગવાનની વ્યાખ્યા પણ છે. બરાબર, કેમ? તો એ ગાડી આપણે જોઈએ. તો એના પહેલા આપણે ભગવાનની વ્યાખ્યામાં જઈએ, એના પહેલા આપણે ભગવાનને કઈ રીતે જોઈએ છે આપણે જોઈએ. તો ઘણા બધા લોકો શું માને છે? 3 એબ્સોલ્યુટ ટ્રુથ શું છે? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. આપણે બધા શું માનીએ છીએ? ઇવન શું કહેવાય, ઘણા બધા લોકો છે, ઇવન હું પણ પોતે, હે ને, કે પહેલા એવું શું માનતી હતી કે ભગવાન એટલે તો શું, કે ખાલી એક પોઝિટિવ એનર્જી છે, બીજું કઈ નથી. આપણે દીવા કરવાની જરૂર નથી, માળા કરવાની જરૂર નથી, ભોગ લગાવવાની જરૂર નથી, કશું કરવાની જરૂર નથી. ભગવાન તો એક પોઝિટિવ એનર્જી છે જે અહીંયા ગાડી પ્રકૃતિ છે, આ બધું ઓટોમેટિક થાય છે, બીજું કાંઈ છે નથી. કેમ? કારણ કે એ શું છે કે ત્યાંથી નીકળતો પ્રકાશ છે. એકચ્યુઅલમાં શું છે? એક પોઝિટિવ એનર્જી છે તો ખરી, પણ એ એનર્જીનો સોર્સ ક્યાંકથી તો હશે ને, આવે છે ક્યાંથી, એનું ઓરિજિન ક્યાંથી છે? બરાબર, તો એના પછીનું સ્ટેપ આવે છે બીજું પરમાત્મા. બરાબર, કે જે દરેક જીવના હૃદયમાં ભગવાન વસે છે. તો એ એનર્જી, જે સોર્સ જે છે, બ્રહ્મ, જે લાઈટ આવે છે, ક્યાંથી આવે છે? પરમાત્મા અંદરથી આવે છે. તો ઘણા બધા લોકો ખાલી આ જ સ્ટેજ ઉપર શું થઈ જાય છે? અટકી જાય છે કે હું, મારા હૃદયના અંદર ભગવાન છે ને એટલા માટે કે હું જ પોતે ભગવાન છું, હું જ પરમાત્મા છું, હું જ છું આ બધું. બરાબર, એટલે આ જ જિંદગી છે, અહીંયા જ આ બધું કરવાનું છે. પરંતુ હવે એનાથી પણ એક લેવલ ઉપર ભગવાન તો કેવા છે? સાકાર સ્વરૂપમાં છે. એક ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો સૂર્ય ભગવાન છે. બરાબર, તો સૂર્યની કિરણો આપણા ત્યાં આવે છે, તો એ સૂર્યનો લાઇટ એ સૂર્ય છે નહીં, એ સૂર્યનો લાઇટ છે. પરંતુ આપણે જેમ એની નજીક જઈએ તો ખબર પડે કે ભાઈ સૂર્યની આવી સપાટી છે, ગોળ છે, આવું બધું છે. બરાબર, તો એ બધું આપણને એનાથી થોડુંક નજીક જાય તો ખબર પડે. હજી પણ આપણે અંદર થોડું ડીપમાં જઈએ તો ખબર પડે કે સૂર્યના અંદર તો એ સૂર્યદેવ પણ છે. બરાબર, જેનું નામ છે વિવસ્વાન. તો એનો તો એક સાકાર સ્વરૂપ છે. આ બધું એના દ્વારા થઈ રહ્યું છે. એનર્જી એટલું પણ એ નથી કે પછી ખાલી સપાટી પણ નથી અને ખાલી એ પણ નથી. ભગવાન એક સાકાર સ્વરૂપમાં છે, એટલા માટે બ્રહ્મ છે, એટલા માટે જ એમની સપાટી જેવું છે, એક આકાર છે. બરાબર, અને એ જે ભગવાન જે છે એ કેવા છે? નિરાકાર નથી. ઓકે, ભગવાન કેવા છે? સાકાર સ્વરૂપમાં. આપણે વિચારો ને, આપણે આવા બન્યા હોય તો આપણે તો ભગવાન માંથી આવ્યા છે, તો ભગવાનનું કંઈક તો સ્વરૂપ હશે ને. બરાબર, તો એ રીતે છે અહીંયા ગાડી
કે આ ભગવાન જે છે એ સાકાર સ્વરૂપમાં છે. અત્યાર સુધી આપણે શું માનતા હતા કે ભગવાન તો કેવા છે, નિરાકાર છે. નિરાકાર શું છે? ભગવાનનું એક પાસું છે. જે રીતે આ જ્યોતિ છે, બરાબર, બ્રહ્મ જે છે ભગવાનનું પાસું છે, પરમાત્મા છે ભગવાનનું પાસું છે, પરંતુ ભગવાન પોતે અહીંયા ગાડી દ્વિભુજ મુરલી મનોહર સ્વરૂપે ભગવાન અવેલેબલ છે. તો અહીંયા ગાડી ભગવાનની એક વ્યાખ્યા પણ આપી છે. કોને આપી છે? પરાશર મુનિ. પરાશર મુનિ કોણ છે? તો વેદ વ્યાસજીના પિતા છે. તો આપણે કઈ બી વસ્તુને ભણવું હોય તો એની ડેફિનેશન જોઈ પડે, બરાબર. તો એની ડેફિનેશન ના અંદર કે છે કે આ 6 એ 6 ઐશ્વર્યો જેની પાસે હોય ને, એટલે કે પૂર્ણ રૂપમાં, એને આપણે ભગવાન તરીકે લઈ લઈએ. તો સૌથી પહેલું શું છે? સુંદરતા. તો ભગવાન કૃષ્ણ, એમનું નામ જ છે સર્વ આકર્ષણ. કૃષ્ણનો મતલબ જ છે જે સર્વ આકર્ષણ, બધી જ વસ્તુને આકર્ષણ કરે છે. એટલા સુંદર છે ભગવાન. એવું કહેવાય કે એક જે કામદેવ છે ને, બરાબર, તો એક કામદેવની ચરણ રજ, હે ને, ખાલી એક રત્તી માત્ર કોઈકને મળી જાય ને તો આખા વર્લ્ડનો, બ્રહ્માંડનો કેટલો એકદમ બ્યુટીફુલ વ્યક્તિ બની જાય. તો એવા તો કરોડો લાખો જે કામદેવ છે, ભગવાન શ્રી કૃષ્ણને જોઈને એમ જ મૂર્છિત થઈ જાય છે. તો વિચારો કે ભગવાન કેટલા સુંદર હશે, બરાબર. એના પછી ભગવાન પાસે સમૃદ્ધિ કેટલી છે? તો અનંત બ્રહ્માંડના સ્વામી છે. એવું નહીં કે આટલી નાની અમથી પૃથ્વી, આપણી પાસે તો આટલા વીઘા છે ને, આટલા એકર છે ને, આટલી વસ્તુ છે, આપણી પાસે આટલા ગામ છે, આપણી પાસે તો ખાલી એટલી જ વસ્તુ છે, પરંતુ ભગવાન અનંત બ્રહ્માંડના સ્વામી છે. એને દ્વારિકા નગરી આપણે જોઈએ તો દ્વારિકા નગરીનું ઐશ્વર્ય તો સ્વર્ગલોકને પણ નીચું નમાવે ને એટલું એમનું તો દ્વારિકા નગરીનું ઐશ્વર્ય છે. આપણે આગળના અધ્યાયોમાં જોઈશું કેવું હશે, બરાબર. પછી ખ્યાતિ કેટલી છે ભગવાનની? તો એ ભગવાન તો સતયુગથી ત્રેતા દ્વાપર બધામાંથી ભગવાન રામ સતયુગમાં થઈ ગયા ને, સોરી, બરાબર, ત્રેતામાં થઈ ગયા ને, બરાબર. તો પણ આપણે જયારે અહીંયા ગાડી અયોધ્યાના અંદર ભગવાનની જયારે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે તો શું થાય છે આપણને કે ના, રામ ભગવાન આયા આજે. દર વખતે આપણે જન્માષ્ટમી ઉજવીએ છીએ તો દર વખતે ભગવાનનો જન્મ તો થાય છે ને, પરંતુ એ દિવસે આપણને કેમ એવું લાગશે કે આજે ભગવાનનો જન્મ થવાનો છે? કેમ હજી સુધી લોકો એવી ને એવી જ રીતે ભગવાનને યાદ કરે છે? આપણે હજી એમને ભૂલ્યા નથી. તો ખ્યાતિ કેવી છે? એવી ને એવી છે. ખ્યાતિ એમની ક્યારેય નાશ પામતી નથી. આપણે કંઈક સારા કામ કર્યા હોય તો આપણને લોકો કેટલા ટાઈમ સુધી યાદ રાખે, હે ને. આપણા ફ્રીડમ ફાઈટરો છે કે જેને ઘણા ઘણા સારા કામો બી કર્યા છે, લોકો એને ક્યાં સુધી યાદ રાખશે, બરાબર. એને કોઈ યાદ રાખે નહીં. પરંતુ ભગવાનની ખ્યાતિ કેવી છે? પૂર્ણ છે. એ ક્યાંય મટવાની નથી. પછી ભગવાનની શક્તિ. તો આપણે કોઈક નાના બાળકને, 4-5 વર્ષના બાળકને કહીએ કે ભાઈ તમે 2 કિલો વજન ઉચકો, એનાથી 2 કિલો બી ના ઉચકાય. ભગવાન કેટલું પોતાના 5 વર્ષની ઉંમરે શું કરે? 5-7 વર્ષની ઉંમરે ગોવર્ધન ગિરિરાજને ટચલી આંગળીમાં ઉપાડે છે. એટલી શક્તિ. જેટલા પણ ત્યાં આગળ દૈત્યો આયા એ બધાને નિશસ્ત્ર, બરાબર, એક પણ શસ્ત્ર વડે એમને મારી નાખ્યા. કંસનો વધ ખાલી એક મુઠ્ઠીથી કર્યો. એમને કોઈ શસ્ત્રની જરૂર પડી નથી. એ વખતે પણ એમની ઉંમર 11 વર્ષ જેટલી જ હતી, બરાબર. તો આ બધી વસ્તુ છે. ભગવાનની શક્તિ પણ એટલી છે. પછી જ્ઞાન એટલું છે. ભગવાન જ્ઞાનના ભંડાર છે. જ્ઞાન આવે છે ક્યાંથી? બરાબર. જ્ઞાનનો એમ શું છે? આપણે જે કાંઈ પણ આપણા જેટલા વેદ પુરાણ જે કાંઈ પણ આપણે જોઈએ છે એનો સાર શું છે? એનો એમ શું છે? એ છે ભગવાન, બરાબર. તો જ્ઞાન આવે છે ક્યાંથી? એ પણ ભગવાનમાંથી આવે છે. ત્યાગ. અને તો ભગવાન માટે ત્યાગ પણ બહુ જ, મતલબ ભગવાન જેવો ત્યાગ કોઈ ના કરી શકે. ભગવાન એમના ભક્તો માટે કંઈ પણ કરી શકે છે, હે ને. આપણે જોઈએ તો સુદામા માટે, સુદામા જયારે આવે છે ત્યારે બધી જ વસ્તુ એક મુઠ્ઠી ખાશે, 2 મુઠ્ઠી ખાશે, ત્રીજી મુઠ્ઠીમાં તો એમની રાણીઓ રોકી લે છે કે ના ના, હવે રહેવા દો, નહીં તો અમારે પણ ત્યાં જવું પડશે. વૃંદાવન છોડીને ગયા ને, ત્યાં આગળ પોતાનું મનગમતું વૃંદાવન છોડીને, બરાબર ને. તો એ ભગવાનનો ત્યાગ, જે અહીંયા ગાડી આપણે ભૌતિક જીવનના અંદર કોઈ વસ્તુ કરી શકતા નથી. તો આ 6 એ 6 જે વસ્તુ છે, જે સમૃદ્ધિઓ છે, એ 6 એ 6 ઐશ્વર્યો જે છે કોઈકની પાસે હોય તો એને આપણે ભગવાન કહી શકીએ. તો અત્યારે ઉઠીને કોઈ એવું કે હું ભગવાન છું, તો આપણે આ 6 વસ્તુ એના અંદર મૂકતું જવાનું કે સુંદરતા છે, સમૃદ્ધિ છે, ખ્યાતિ છે, કેટલું કેટલું છે, બરાબર. જો આમાંથી એક વસ્તુ ઓછી હોય, બરાબર, તો એ ભગવાનને કહેવાને લાયક નથી. તો આ બધી વસ્તુ કોની પાસે છે? માત્ર ને માત્ર જેટલા પણ શાસ્ત્રો જોઈ લો, એ બધા શાસ્ત્રોના અંદર માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ આ વસ્તુઓ છે, બરાબર. તો આપણે એમને શું કહીશું? ભગવાન. તો અહીંયા ગાડી હવે પ્રશ્નોનો જવાબ આવે છે. અર્જુનજીનો પહેલો પ્રશ્ન છે કરુણા, બરાબર ને. તો કરુણાનો શું જવાબ આપે છે કે જેમ દેહધારી આત્મા શરીરના બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી, બરાબર. શું કે છે અહીંયા ગાડી? સૌથી ઇમ્પોર્ટન્ટ ટેક અવે કે આપણે શરીર નથી, આત્મા છીએ. અને આત્મા કેવી છે? તો આ દેહધારી જે શરીર છે એના અંદર શું કરે છે? બાળપણથી યુવાન જન્મ થાય છે તો બાળપણ, બરાબર, એના પછી યુવાની, પછી વૃદ્ધાવસ્થા, એવી રીતે સતત પસાર થયા કરે છે. આપણે આપણો ફોટો બાળપણનો જોઈએ,
બરાબર ને? તો શું અત્યારે આપણે જેવા દેખાઈએ છીએ એવા એમાં દેખાઈએ છીએ? નહીં. એ આખો સાવ કેવો હોય છે? અલગ હોય છે. યુવાનીમાં અલગ હોય છે, ઘડપણના અંદર અલગ હોય છે. પરંતુ શું કોઈ એવું કહી દે કે ના ભાઈ આ ફોટો તારો નથી, આ તો બીજાનો છે, તો શું આપણે એ માનવા તૈયાર છે? નહીં, કારણ કે ફોટો ખરેખર આપણો જ છે, પરંતુ એ શરીર બદલાયું છે. પરંતુ એ હું જે કહું છું, એ મારી જે વસ્તુ છે, એ હું કોણ છું? તો હું આત્મા છું. બરાબર? એ બદલાયું નથી. એ તો એને તો માત્ર એ શરીરને પાસ કર્યું છે. બરાબર? જેવી રીતે એક જૂના કપડા આપણે શું કહેવાય કાઢીને નવા કપડા જેવી રીતે ધારણ કરીએ છીએ, એવી જ રીતે જે આત્મા જે છે એ પણ શું કરે છે? એક શરીરનો ત્યાગ કરીને બીજું શરીર ધારણ કરે છે. તો બાળપણનું શરીરનો ત્યાગ કર્યો અને યુવાનીનું છે, એના પછી વૃદ્ધાવસ્થા છે, એ શરીરને ધારણ કરે છે. એવી જ રીતે મૃત્યુ પછી પણ શું કરે છે? આ શરીરનો ત્યાગ કરીને બીજા શરીરને પ્રાપ્ત કરે છે. બરાબર? એવી જ રીતે આ બધી જ વસ્તુ ચાલ્યા કરે છે. માટે આત્મા અમર છે, એ ક્યારેય મરતો નથી. અને ધીર પુરુષ જે છે, ધીર પુરુષ કોને કહેવાય? કે જેને આ વસ્તુની ખબર છે કે હા ભાઈ મૃત્યુ પછી આને બીજું શરીર મળવાનું જ છે, એનાથી એને શું પ્રોબ્લેમ થવાનો છે, તો એ વ્યક્તિને કહેવાય ધીર પુરુષ. તો એ આવા ધીર પુરુષ જે છે એ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. એટલા માટે કે છે તને સામેવાળા પર તને કરુણા તને લાગે છે, બરાબર, પરંતુ એ સામે જે લોકો બી છે, બરાબર, તારી સામે જે ભીષ્મ છે અને દ્રોણ છે, એ બધા જ લોકો અત્યારે તું ખાલી એને મારીશ તો એનું શરીર જશે, પરંતુ આત્મા તો એની એ જ રહેવાની છે. એને ઉલટાનું સારું ને નવું શરીર મળશે એને, બરાબર, નવા કર્મો કરશે, સારા કર્મો કરશે, બરાબર. એટલે એ બધી વસ્તુનું તારે ચિંતા કરવાની જરૂર નથી. તો આપણે કોણ છે? હું કોણ છું? તો હું શરીર નથી, હું આત્મા છું. બરાબર? તો શું આત્માનો નાશ થઈ શકે? બોલો, આત્મા મરી શકે? તમે જવાબ આપો. નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં. હા ને, તો અહીંયા ભગવાન કહે છે, નહીં, આત્મા નો મરે. હરી બોલ. એ બીજા થેન્ક યુ બીજા પ્રભુ. શરીર પર હા ને, તો અહીંયા આગળ ભગવાન કહે છે કે આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો નથી કરી શકાતો, પવનથી સૂકવી શકાતો નથી. બરાબર? તો કંઈ પણ કરી શકાતું નથી. આત્મા કેવો છે? અમર છે. એને ક્યારેય કાપી ના શકાય, બાળી ના શકાય, ભીનો ના કરી શકાય. બરાબર? કોઈક આવે કે ભાઈ તારે શું કહેવાય, કોઈક આપણું ગળું કાપી નાખે, તો આત્મા કપાતું નથી, શરીર કપાય છે. બરાબર? પછી શું કે છે? એને બાળી, ચલો એને અગ્નિમાં નાખીને એને બાળી નાખો, તો એ બળતો પણ નથી. એને દરિયામાં ડૂબાડી દો, બરાબર, કુવા તળાવમાં ડૂબાડી દો અને ડ્રાઉનિંગ થી એનું મૃત્યુ થયું, તો એમાં પણ એ મરતો નથી. એ શરીર મરે છે, પરંતુ આત્મા એ મરતો નથી, એ ભીનો પણ થતો નથી, કે સૂકવી પણ શકાતો નથી. તો શરીર ખાલી હા, હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી, આપણે તો ખાલી શરીર બદલે છે, બાકી આત્માથી અમને મળતી હશે. આત્મા અમર છે. હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. હા ને, તો એવી જ રીતે આપણી જે આત્મા છે કેવી છે? અમર છે. તો અત્યારે આપણે ડર શેના માટે લાગે છે? આપણે તો નાની નાની વસ્તુઓમાં ડરીએ છીએ ને. તો એ વખતે યાદ કરીએ કે આપણે તો શરીર નથી, આપણે તો આત્મા છે. તો એ વખતે ડર પૂરો ના થઈ જાય. એ જ વસ્તુ આપણે જયારે ડિટેલમાં ભગવદ્ ગીતા જયારે આગળ જઈશું ત્યારે એ વસ્તુના ઉપર આપણને રિયલાઇઝ થશે. હે ને, અત્યારે આપણે વાંચવાથી કે સાંભળી લેવાથી તો આપણને થાય કે ના, હું શરીર નથી, આત્મા છું. પરંતુ એવું અહીંયા ગાડી બાજુમાં કોઈક આવીને એવું કે ભાઈ આમ શું કહે, કંઈક પાછળથી લઈને આવીને મારે, તો આપણે કેવું ક્લાસ એક બાજુ જાય પણ આપણે તો એ બાજુ ધ્યાન આપીને દોડવા માંડીએ. હે ને, કેમ? હવે આપણે વાત કરી છે કે ભાઈ આત્મા તો અમર છે, તેમ છતાં કોઈક મારે તો આપણને કેવી ડર લાગે. બરાબર? તો આપણે એ વસ્તુને આપણા રગ રગમાં અંદર નાખવાની છે કે હું શરીર નથી, કેવું છે? આત્મા છે. તો તમે લેવલ 2, લેવલ 3, 4, 5 સુધી જશો ને ત્યારે ધીરે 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 થઈને આ વસ્તુ આપણા અંદર ડેવલપ થશે. બરાબર? તો એ છે આત્મા. શ્લોક બહુ સુંદર છે. શ્લોક બોલાવડાવો. હા, શ્લોક બહુ ખૂબ પોપ્યુલર સરસ શ્લોક છે. છે. બોલો ને પ્રભુજી, તમે બોલો. ચાલો. નૈનમ નૈનમ છિંદન્તિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેશત્યાપ્યો ન શોષયતિ મારુતઃ. બોલ. બરાબર? ખૂબ સરસ શ્લોક છે. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ બહુ સારા એવા શ્લોક છે. બરાબર? તો અહીંયા ગાડી આપણે લેવલ 1 ના અંદર શું કરીશું? એના અંદર શું કહેવા માંગે છે આપણને એ આપણે જોઈશું. બરાબર? તો આપણે શરીર નથી, આત્મા છે. અને આત્મા કેવો છે? અમર છે. હવે કોઈનાથી ડરવું નહીં, કોઈના બોસથી ડરવું નહીં. બરાબર? ભગવાનને શરણાગત થઈ જવાનું. વેરી ગુડ. બરાબર? પછી ભગવાન શું કહે છે કે એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોય કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય. એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. બરાબર? કેમ? કારણ કે આપણું જે આત્મા જે છે એ શું કરશે? આગળ બીજા જન્મ ધારણ કરશે. અને બીજું કે આપણે અત્યારે આપણે આ જે શરીરમાં છે, આપણને શું લાગે છે કે આપણો પહેલો બર્થ છે? નહીં, આપણે આગળ કેટલા બધા જન્મો લઈ ચૂક્યા છીએ. હે ને, તો એ દરેક જન્મના અંદર આપણું કંઈક ને કંઈક તો શરીર હતું. હે ને, તો અહીંયા ગાડી શું કહે છે ભગવાન?
આ ભગવાન બોલી રહ્યા છે, તો આ કોણ કહી શકે? જેને પહેલેથી ખબર હોય એ જ ને. અને ઘણા બધાને એમ કે ભાઈ કૃષ્ણ એ તો ભગવાન નથી, તો કૃષ્ણ ભગવાન ના હોય તો એમને ક્યાંથી ખબર હોય આ વસ્તુ કે એવું ક્યારેય ન હતું, કે તું ક્યારેય ન હતો, અને ભવિષ્યમાં પણ? તો કારણ કે ભગવાન જ ભૂત અને ભવિષ્ય બધું એ જોઈ શકે છે, આપણે નથી જોઈ શકતા. કારણ ઘરના અંદર કોઈક દાદા હોય, બરાબર ને, તો દાદાના બાળપણની જે વસ્તુઓ જે છે એના પુત્રને કે એના પૌત્રને ના ખબર હોય, પરંતુ દાદાને એના પુત્ર ને પૌત્રની બધી જ વસ્તુ જન્મ્યો ત્યારથી એ બધું ખબર હોય. કેમ? કારણ કે એને એ વસ્તુ જોયું છે. તો ભગવાને પણ આ વસ્તુ જોયું છે ને. આપણા બધાને અલગ અલગ શરીરના અંદર જન્મ લેતા એમને જોયા છે, એટલા માટે ભગવાન અહીંયા ગાડી કહી શકે છે, બરાબર. પછી એવી જ રીતે આપણે એને એક ઉદાહરણથી શીખીએ, તો ઉદાહરણ ભાગવતમના અંદર છે ચિત્રકેતુ મહારાજની ઘટના, બરાબર. તો ચિત્રકેતુ નામના રાજા છે, એમની ઘણી બધી રાણીઓ છે, બધું જ છે એમની પાસે, સારું એવું પોતાનું રાજ્ય છે, રૂપિયા, બધું ઘણું બધું છે, પરંતુ એક દુઃખ છે. શું છે? પુત્ર નથી, બરાબર. તો એક દિવસ અંગીરા ઋષિ ત્યાં ગાડી આવે છે અને જોવે છે કે રાજા તો ખૂબ દુઃખી છે, હવે શું થયું આને એમ, બરાબર. તો એ રાજા કહે છે કે મારી પાસે બધું જ છે પરંતુ પુત્ર નથી, એમ કે તમે મને કંઈક આશીર્વાદ આપો. ત્યારે અંગીરા ઋષિ એમને કહે છે કે ભાઈ તારા તો નસીબમાં જ પુત્ર નથી, અને જે વસ્તુ નસીબમાં ના હોય અને એની તું ઈચ્છા કરે ને હંમેશા આપણા દુઃખનું કારણ બનતી હોય છે. પરંતુ હવે આમને તો ચિત્રકેતુ મહારાજને તો કે ના, મારે તો પુત્ર જોઈએ જ છે, કે લોકોના મેણા સાંભળવા એના કરતા તો સારું, ગમે તેવો પુત્ર દુઃખી તો દુઃખી, પણ મને પુત્ર જોઈએ. એટલે અંગીરા ઋષિ શું કરે છે? એમની જેટલી પણ યોગ શક્તિ છે એ લગાવીને એમને આશીર્વાદ આપે છે, અને એમની એક પુત્ર થાય છે, બરાબર. તો ચિત્રકેતુ મહારાજને ત્યાં પુત્રનો જન્મ થાય છે. તો હવે જે રાણીથી જે પુત્ર થયો હોય ને, એ રાણી પણ એમના ફેવરિટ બની ગયા. આખો દિવસ એમના છોકરાની પાછળ ને પાછળ જ જાય છે. તો હવે બીજી બધી રાણીઓ હતી ને, એ લોકોને એવું થવા લાગ્યું કે આ હવે તો આજકાલ તો આ રાજા છે આપણા ઉપર તો ધ્યાન આપતા નથી. હવે એનું નિષ્કાસ એનું એ આવ્યું કે ભાઈ આ જ્યારથી આ બાળક આવ્યું છે ને, ત્યારથી આપણા ઉપર જે આ બધું છે ને એ થતું નથી, આપણા ઉપર ધ્યાન અપાતું નથી. તો એક દિવસ કાવતરું કરે છે અને એ જ બાળકને ઝેર આપીને મારી નાખે છે. તો બાળક મરી જાય છે. ચિત્રકેતુ મહારાજ તો ફરીથી પાછા જેટલા પણ મતલબ જેટલા ખુશ હતા એનાથી વધારે દુઃખી થઈ ગયા કે મારો બાળક મરી ગયો. અને બીજું વધારે મોટું દુઃખ એ શું કહેવાય, હરે કૃષ્ણ, હરે માતાજી અવાજ કપાય છે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અમારો અવાજ આવે છે માતાજી? હા, આવે છે માતાજી. અવાજ આવે છે. ઓકે, થેન્ક યુ. અને માફ વેલકમ કર, વેલકમ માતાજી. થોડાક પ્રોબ્લેમના કારણે આપણે પેલું થઈ જવાય છે, પણ વાંધો નહીં, થઈ જઈશું પાછા. હા ને, કલીનો થોડોક પ્રભાવ હોય અને ભગવાનની વાતોના અંદર ખલેલ પહોંચાડવાનો. એક મિનિટ, તમારી સ્ક્રીન ચાલુ કરી દઈએ આપણે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. માતાજી મને કો હોસ્ટ આપજો ને, કે હું જ છું હોસ્ટ? મેં તમને હોસ્ટ બનાવ્યા માતાજી. ઓકે ઓકે ઓકે.
કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ રામ હરે હરે. ઓકે, દેખાય છે ને બધાને હવે? હા સ્ક્રીન આવી ગયો માતાજી. હરે. આવી ગયું મેડમ, માતાજી આવી ગયું. તો આપણે ક્યાં સુધી હતા? ચિત્રકેતુ મહારાજ, હે ને? તો હવે ચિત્રકેતુ મહારાજ તો પાછા દુઃખી થઈ ગયા, હે ને? તો ત્યાં ફરીથી અંગિરા ઋષિ આવે છે અને નારદ મુનિ પણ આવે છે સાથે, અને આ તો બહુ જ એવું આક્રંદ કરે છે ચિત્રકેતુ મહારાજ અને કહે છે કે મારે તો મારા બાળકને એકવાર તો મળવું જ છે. તો એ વખતે જે નારદ મુનિ છે એમને કહે છે કે ભાઈ આવું ના હોય ને બધું શીખવાડશે, પરંતુ એ વખતના જે એમનું માઇન્ડ છે એ વખતે બધું અંદર જાય એવું હતું નહીં. એટલે પછી જે નારદ મુનિ છે એમની યોગિક બળથી એ બાળકને ફરીથી જીવિત કરે છે, આત્માને ફરીથી લાવે છે અને કહે છે કે જો ભાઈ તારા પિતાશ્રી છે તારી સાથે વાત કરવા માંગે છે. ત્યારે આ બાળક ઊભું થઈને એવું કહે છે કે કયા પિતાશ્રી? મારા તો કેટલા બધા જન્મ થઈ ગયા છે. કયા મારા હાથીમાં જન્મ થયો તો એ વાળા પિતાજી, કે પછી આગળ મારા મગરમાં જન્મ થયો તો એ વાળા પિતાજી? કેટલા બધા મારા તો જન્મ થઈ ગયા છે, તો કયા પિતાજી મારી સાથે વાત કરવા માંગે છે? તો આ બધો વાર્તાલાપ જે છે એ અહીંયા આગળ ચિત્રકેતુ મહારાજ સાંભળે છે. એમને દુઃખી થાય છે કે કહે છે કે હું તારો પિતાજી છું, કે આટલું બધું મેં તને આટલો પ્રેમ કર્યો, આટલું બધું કર્યું, તું મને ભૂલી ગયો. ત્યારે એ વખતે નાના બાળકના અંદર જે આત્મા આવે છે, અરે રામાધવ રાધે રાધે. કુંજ વિહારી હે રાધા માધવ જય કુંજ વિહારી જય ગોપીજન गिरिवरधारी जय गोपीजन जय गिरिवरधारी जय राधा माधव હે जय કુંજ बिहारी બિહારી. હરે કૃષ્ણ. जय राधा हरे कृष्ण माताजी. હા માતાજી, એક કામ કરો ને, મારું આ બીજું આઈડી છે ને જેનાથી હું સ્ક્રીન શેર કરું છું, એને તમે કોહોસ્ટ આપજો તો હું એનાથી પેલું શેર કરી શકીશ. ઓકે છે જ. મારો વિડીયો ઓફ હશે તો ચાલશે ને થોડો ટાઈમ? હા માતાજી, કઈ વાંધો નહીં. ઓકે, અવાજ આવે છે ને તમને બધાને? હા હા આવે છે અવાજ માતાજી. હા આવે છે આવે છે. મને માફ કરશો, અત્યારે થોડાક એરરના કારણે આપણે આ થઈ ગયું છે. ઓકે, તો ચિત્રકેતુ મહારાજ જે છે એમને આ બાળકના અંદર જે આત્મા આવે છે એ બધું શીખવાડે છે, આત્મા અને શરીરનું જ્ઞાન, અને એ રીતે પછી એ પણ આગળ ભક્તિમાં વધે છે. તો આપણે પણ શું છે, આપણે એ શરીર નથી, આત્મા છે. તો આવો ધીર પુરુષ જે છે એનાથી કંઈ પણ વિચલિત થતો નથી, બરાબર? તો હવે ભગવાન કહે છે કે કોઈ આનંદ નથી, એનો જવાબ આપે છે. અર્જુનજીનો પહેલો હતો કરુણા, બરાબર, કે સામેવાળા લોકોને મારી નાખીશ તો એ તો મારા પોતાના છે, હું કઈ રીતે મારી શકું? તો એના અંદર ભગવાને જવાબ આપ્યો શું, કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, અને આત્મા કેવું છે? અમર છે, અને બીજા શરીરને પણ એ ધારણ કરે છે, બરાબર? તો હવે બીજો પ્રશ્ન છે, કોઈ આનંદ નથી. તો ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા જો તું જીતીશ તો આ પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થાને યુદ્ધ કર, બરાબર? કે છે કે તને શેનું સુખ નથી? કોઈ કેમ આનંદ કેમ નથી? કેમ? ત્યારે તો બંને હાથમાં લાડુ છે. એક હાથના અંદર શું છે કે એક ત્યાં આગળ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર યુદ્ધ કરે છે, એટલે અહીંયા આગળ જો તું હણાઈ જઈશ ને તો પણ તું શું કરીશ? સ્વર્ગમાં જવાનો છે, બરાબર? એ આપણે ગઈકાલે કીધું કે તીર્થ ક્ષેત્ર છે, જે કાંઈ પણ અહીંયા આગળ જેટલાના પણ વધ થશે બધા ક્યાં જશે? સ્વર્ગમાં જશે. તો એ તું હણાઈ જઈશ તો પણ સ્વર્ગનું સુખ તો તને પ્રાપ્ત થવાનું જ છે, તો પછી તું એનાથી કેમ તું ડરે છે? એના અંદર કેમ કોઈ આનંદ નથી? અને બીજી વસ્તુ કે ચાલ તું જીતી જઈશ, તો જીતી ગયા પછી પણ આ પૃથ્વીનું આખું જે સામ્રાજ્ય છે એને તો તું સુખ ભોગવવાનો છે. માટે તું દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થાને શું કર? યુદ્ધ કર. તારા માટે બીજો કોઈ રસ્તો છે જ નથી. યુદ્ધ કરવું એ જ તારા માટે છે, આના સિવાય બીજો કોઈ વચોટિયો રસ્તો તો છે જ નહીં, બરાબર? પછી
શું કહે છે કે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે, તો તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? તો એના અંદર જો તું કોઈ વચ્ચેનો રસ્તો તું અપનાવે, બરાબર, કે તારે યુદ્ધ નથી કરવું અને તારે ભાગી જવું છે, તો એ શું થશે કે તું તો એક ક્ષત્રિય છે અને ક્ષત્રિય માટે સૌથી મોટી વસ્તુ શું હોય કે યુદ્ધના અંદરથી નાસી જાય. તો લોકો કેવી વાતો કરશે કે આમ તો બહુ અર્જુન બહુ મોટો યોદ્ધા બનતો હતો અને હવે તો આ યુદ્ધના અંદર બધાને જોઈને ભાગી ગયો છે, બરાબર. તો આવું કરવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને શું કરશે? ધિક્કારશે. માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોય? હે ને? તો એટલા માટે તારે યુદ્ધ કરવાનું છે. પછી ત્રીજો જે પ્રશ્ન છે એ શું છે કે મને પાપનો ભય લાગે છે, બરાબર. હવે પાપનો ભય કેવી રીતે લાગે કે કોઈ આપણે ભગવાન માટે કોઈ વસ્તુ કરીએ છીએ, કોઈ પણ કાર્ય કરીએ છીએ તો એના માટે આપણને પાપ લાગતું નથી. જેમ કે હનુમાનજી છે, બરાબર. તો હનુમાનજીએ પણ એમનો જે ગુસ્સો છે એ કોના માટે વાપર્યો હતો? લંકાને બાળી નાખવા માટે, બરાબર. તો ત્યાં આગળ પણ બીજા કેટલા બધા જીવો હતા ને કે ત્યાં આગળ એમને તો ભગવાન રામ માટે કશું એમનો તો કોઈ વાંક જ નતો, પરંતુ એ વખતે જો હનુમાનજી એ વસ્તુ વિચારતા તો એ રાવણનો વધ કરી શકતો નહીં. કેમ? કારણ કે એમને રામજી વિશે વિચાર્યું, બરાબર, કે એમના ભગવાનની આજ્ઞા શું છે? ભગવાન માટે જે કાંઈ પણ કાર્ય કરવામાં આવે છે એના અંદર કઈ પણ પાપ લાગતું નથી. શું કે છે ભગવાન કે આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીશી પ્રગતિ પણ કેવું છે? વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે, બરાબર. સૌથી મોટો ભય એવું કે છે કે મને પાપનો ડર લાગે છે. અરે પાપ કરતા પણ સૌથી વધારે ડર શેનો લાગે? મરી જવાનો ડર લાગે. મરી ગયા પછી મને કયું શરીર પ્રાપ્ત થવાનું છે એનો ડર લાગે, હે ને? તો અહીંયા ગાડી તો એ ભગવાન કે છે કે તારે જો આ બુદ્ધિયોગ, હે ને, કે ભગવાન આગળ આવશે આપણે બુદ્ધિયોગ ને આ બધું, તો એ જે ભગવાન માટે જે કાંઈ પણ કામ કરીએ છીએ તો એના અંદર શું થશે? વ્યક્તિનું મહાન ભયમાંથી પણ રક્ષણ થાય છે, બરાબર. મૃત્યુ સુધીનું પણ જે આપણને ભય છે એમાંથી પણ રક્ષણ થઈ જાય છે. તો આ પાપનો ભય તો એકદમ નાની અમથી વસ્તુ છે, એને તું શું લઈને બેઠો છે, બરાબર. પછી અર્જુનજી બીજો પ્રશ્ન શું કરે છે? ચોથો, કે પરંપરાનો નાશ થશે, કે અહીંયા જેટલા પણ લોકો જે મરી જશે, બરાબર. તો આપણે ગઈકાલે કહ્યું કે બધાના શ્રાદ્ધ ને પિંડદાન ને બીજી કેટલી બધી વસ્તુઓ છે જે ઘરના અંદર બધું આપણે કરતા હોય, બરાબર ને? તો એ બધી વસ્તુઓનો તો નાશ થશે. તો હવે એ કેવી રીતે કરી શકાય? તો અહીંયા ભગવાન એનો જવાબ આપે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનારા માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે, બરાબર. અહીંયા ગાડી યુધિષ્ઠિર મહારાજને શું કહે છે કે નાના નાના કુવાથી જે વસ્તુ આપણે જે કરીએ છીએ, જેમ કે પહેલાના ગામમાં કેવું હતું કે વાસણ ધોવાનો કુવો અલગ હોય, બરાબર, કપડાં ધોવાનો અલગ હોય, ઢોરને પાણી પીવાનું અલગ હોય, પાણી આપણું પીવાનું અલગ હોય, ઢોરને નવડાવવાનું અલગ હોય, એવી રીતે અલગ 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 જળાશય હોય, નાના નાના કુવા. પરંતુ એ બધી જ વસ્તુ જો એક ત્યાં આગળ મોટું જળાશય હોય તો આ બધી જ વસ્તુઓનું જે કંઈ પણ પાણીની જરૂરિયાત છે એ બધી જરૂરિયાત ત્યાંથી જ ના આવી જાય, બરાબર. તો અહીંયા આગળ યુધિષ્ઠિર મહારાજ જે છે, બરાબર, એ તો ધર્મના રાજા છે, બરાબર. તો એ ત્યાં આગળ એ બધું કરશે તો આ બીજી નાની નાની વસ્તુઓ છે તો ઓટોમેટિક જે છે પરંપરા તો આગળ જશે. અને બીજી વસ્તુ કે પરંપરાની તું વાત કરે છે તો અહીંયા ગાડી ક્ષત્રિયની પરંપરા શું છે કે યુદ્ધના અંદર લડવાની. જો તું અહીંયા ગાડી આવું કરીશ, યુદ્ધના અંદર શસ્ત્ર છોડીને જતો રહીશ, તો તારા પછીના જે બીજા બધા વ્યક્તિઓ છે એ પણ એવું જ સમજશે કે ના ભાઈ યુદ્ધના અંદર જઈને યુદ્ધ છોડીને આવતો રહેવું, એ પણ મતલબ નવી પરંપરા એ લોકો વિકસાવશે, બરાબર ને? તો એવું અહીંયા ગાડી આપણે એ કરવાનું નથી. માટે આના અંદર પણ કોઈ પ્રશ્ન કરવા જેવો છે જ નથી કે પરંપરાનો નાશ થઈ જાય, બરાબર. પછી શું કે છે કે અનિર્ણાયકતાનો જવાબ શું આપે છે ભગવાન? કે હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. તેઓ દ્રઢ નિશ્ચય નથી, તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે, બરાબર. શું કે છે અહીંયા ગાડી? વ્યવસાયાત્મિકા બુદ્ધિ, બરાબર ને? કે કેવી બુદ્ધિ હોવી જોઈએ? કે જે લોકોનું જે નિયત કર્તવ્ય કર્મ આપણે જે કરવાનું છે, બરાબર. ક્ષત્રિયનું કામ શું છે? યુદ્ધ કરવાનું છે, બરાબર. આગળ આપણે આવશે 4 વર્ણો અને આશ્રમ ને બધાની આપણે ચર્ચાઓ કરીશું. તો એ નિયત કર્તવ્ય કર્મ આપણે જયારે કરીએ છીએ અને બુદ્ધિ હોય છે, ભગવાનના માટે આપણે જયારે કામ કરવાનું હોય છે ત્યારે આપણી બુદ્ધિ વિભક્ત થયેલી હોતી નથી, બરાબર. અને કેવા હોય છે? દ્રઢ સંકલ્પ વાળા. કેમ? કારણ કે ભક્તોના અંદર આ ગુણ હોય છે. તમે લોકો જેવી રીતે ગઈકાલે આપણે સંકલ્પ કર્યો કે 18 દિવસ આપણે હાજરી આપીશું, દ્રઢ સંકલ્પ, બરાબર ને? કેવો સંકલ્પ છે? દ્રઢ સંકલ્પ કે 8 વાગ્યાને આપણે બીજી કોઈ પંચાયત કરવી નથી. આપણે બધાએ શું કરવાનું છે? 8 વાગે આવીને અહીંયા ગાડી બેસીને ભગવાનની વાતો કરવાની છે, બરાબર. તો એ નિશ્ચય છે એના અંદર. તો માટે તો જે લોકો દ્રઢ નિશ્ચય નથી ને તેમની બુદ્ધિ કેવી છે? અનેક શાખામાં વિભક્ત થયેલી છે.
માટે તારે શું કરવું જોઈએ? તારું જે કાર્ય છે, નિયત કર્તવ્ય કર્મ છે, તો તારે કરવું જ જોઈએ. માટે અહીંયા ગાડી અનિર્ણાયકતાનો કોઈ પ્રશ્ન ઉદ્ભવ થતો નથી. બરાબર. તો નિષ્કામ કર્મ કરવાનું. શું કરવાનું? કે તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે. આ શ્લોક જે છે ઘણા બધા લોકોનો ફેવરિટ પણ હોય છે. બરાબર. બધા લોકો ભગવદ્ ગીતામાંથી ખાલી આ એક જ શ્લોક ઉઠાવે ને કે ભગવદ્ ગીતા શું કહેવા માંગે છે. ભગવદ્ ગીતા એવું કહે છે કે ભાઈ તમારે શું કરવાનું? કે કર્મ કરવાનું, પરંતુ ફળની આશા રાખવાની નહીં, એવું ભગવદ્ ગીતા શીખવાડે છે. તો ભગવાન એકચ્યુઅલમાં શું કે છે આપણને? કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળ ઉપર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. બરાબર. કે પોતાનું નિયત કર્તવ્ય કર્મ. નિયત કર્તવ્ય કોનું શું છે? બરાબર. તો આપણે ગૃહસ્થ છીએ, તો ગૃહસ્થોનું નિયત કર્તવ્ય શું છે? કે આપણે આપણા બાળકોને રાખવા છે. બધી જ વસ્તુ આપણે જે કાંઈ પણ કમાઈએ છીએ એ બધું આપણે શું કરવાનું છે? ભગવાનના કાર્યના અંદર આપણે એને વાપરવાનું છે. બરાબર. કે આપણા બાળકો છે, આપણા ઘરના વ્યક્તિઓ છે, એ બધાને આપણે ભગવાનની સેવામાં લગાડવાના છે. આપણી જે કાંઈ પણ ઇન્કમ છે ભગવાનની સેવામાં લગાડવાની છે. એમને ભક્ત બનાવવાના છે. એ બધું જ આપણે કરવાનું છે. માટે જે કંઈ આપણે કાર્ય કરી રહ્યા છે, કાર્ય કરવાનો અધિકાર આપણા પર છે. પરંતુ એના પછી શું થશે? એના ઉપર આપણો કોઈ અધિકાર નથી. ફળ ઉપર કોઈ અધિકાર નથી. કારણ કે આગળના ચેપ્ટરોમાં આવશે આપણે શું છે? આપણે નિમિત્ત માત્ર છે. કરતા તો ભગવાન છે, આપણે કશું જ કરતા નથી. બરાબર. તો અહીંયા ગાડી કે છે કે કર્મના ફળ ઉપર તારો કોઈ અધિકાર નથી. એનો મતલબ એવું થાય કે હું જોબ કરવા જાઉં ને કે મારે જોબ કરવાની, એને મને સેલેરી આપે કે ના આપે એની મારે કોઈ ચિંતા નહીં કરવાની. બરાબર. અહીંયા ગાડી એવું નથી કરવામાં આવ્યું. ઘણા બધા લોકો આને ઊંધી રીતે એવું સમજે છે કે ભાઈ ભગવાને તો કીધું છે ને કે આપણે કર્મ કરવાનું છે, એની ફળની ચિંતા નહીં રાખવાની. એટલે ખોટા કામ કરે ને તો પણ એવું કે ભાઈ આપણે ફળની ચિંતા નહીં કરવાની, આપણે ખાલી આ કર્મ કરવાના. બરાબર. ભગવાન અહીંયા ગાડી કહે છે કે તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો તારો અધિકાર છે. બરાબર. પરંતુ હવે નિયત કર્તવ્ય આપણે લેવલ 2 ના અંદર તમે જેમ જેમ આવશે એમ ડિટેલ ના અંદર આવશે. બરાબર. કે નિયત કર્તવ્ય કર્મ આપણે કેવી રીતે શું કરવું જોઈએ. અત્યારે ખાલી આપણે કહીએ કે આપણે ગૃહસ્થ છીએ, કોઈ બ્રાહ્મણ છે, બરાબર, ક્ષત્રિય છે, તો એ બધા જે લોકો છે એમનું પોતાનું જે કાર્ય હોય છે એ જ આપણે કરવાનું હોય છે. એને આપણે ભૂલવાનું નથી. અને આગળના ચેપ્ટર્સમાં પણ આવશે કે આપણા નિયત કર્તવ્ય કર્મ કયા કયા છે. બરાબર. તો એ કરવાનો આપણો અધિકાર છે, પરંતુ એના ફળનો આપણે કોઈ અધિકાર નથી. બરાબર ને. તો અહીંયા ગાડી એ આપણે કરવું જોઈએ. અને બીજું કે સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. બરાબર. જે રીતે ક્ષત્રિયનું કામ છે યુદ્ધ કરવાનું, તો એને ન કરવામાં પણ એની આસક્તિ આપણે રાખવાની નથી. બરાબર. અને કોઈ પણ પરિણામ આપણને મળે છે તેનું કારણ પણ આપણે નથી. જેમ જેમ આગળ જઈશું એમાં બધી વસ્તુ કે એકદમ ક્લિયર થતી જશે. પછી અહીંયા ગાડી ભગવાન કહે કે હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ મનોકામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. સ્થિત પ્રજ્ઞની અહીંયા ગાડી ડેફિનેશન આપે છે ભગવાન આપણને કે જે આપણો સૌથી મોટો શત્રુ કોણ છે. તો આગળ જઈશું. બરાબર. જે લોકોનું મન પેલું શું કહેવાય એ નથી ને. બરાબર. તો મન એનું તો કેવું છે? બધી જ ઇન્દ્રિયો તૃપ્તિ ઉપર આપણે આગળ ને આગળ આપણે જતા રહીશું. બરાબર. અને સર્વ કર્મ જે કામનાઓ છે એનો પરિત્યાગ કરે છે. હે ને. કે આપણે મનને શું કરવાનું છે? આપણે કંટ્રોલમાં કરવાનું છે. તે કેવી રીતે કરવાનું છે એ પણ આપણે આગળના અધ્યાયોના અંદર આવે છે. હે ને. તો કે છે કે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે. એને તો કામના તો થાય છે. બરાબર. પરંતુ શું કરે છે? ઇન્દ્રિય તૃપ્તિને એને મારી નાખે છે. અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું મન, કેમ? કારણ કે એને ખબર છે કે પોતાનું મન જે છે એને કેમાં લગાડવાનું છે? ભગવાનમાં લગાડવાનું છે. બરાબર. અને આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે. આપણને કીધું કે આત્મા, આપણે શરીર નથી, આત્મા છે. ને આત્મા ક્યારેય મરતી નથી, એ તો અમર છે. બરાબર. અને એનું કામ શું છે? હે ને. આપણી આત્માનું કામ છે જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, હંમેશા ભગવાનની સેવા કરવી. એ જ આપણું એક કર્તવ્ય છે, એ જ આપણું કામ છે. એટલે આપણી આત્મા એના અંદર જ ખુશ રહેશે. બીજી બધી વસ્તુઓના અંદર આપણે જયારે જઈશું, ઇન્દ્રિય તૃપ્તિ છે, જે કાંઈ પણ એના સિવાયનું કરીએ છીએ બધું શું છે? ઇન્દ્રિય તૃપ્તિ છે. અને જયારે ઇન્દ્રિય તૃપ્તિ આપણે જયારે કરવા જઈશું ત્યારે કેવો અસંતોષ જ થશે. ત્યારે અહીંયા ગાડી કે છે જે સ્થિત પ્રજ્ઞ છે ને એ પોતાને શું કરે છે? પોતાની આત્માના અંદર જ ખુશ રહે છે. અને ઇન્દ્રિયોના અંદર જે કાંઈ પણ એમના વિચારો આવે છે, ઇન્દ્રિય તૃપ્તિની જે કાંઈ પણ કામનાઓ છે એને શું કરે છે? પરિત્યાગ કરે છે. તો આવો જે છે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલો કેવો છે? સ્થિત પ્રજ્ઞ છે. તો
અહીંયા ગાડી ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે તથા કામનાથી એ ક્રોધ ઉદ્ભવે છે. આપણું પતન કેવી રીતે થાય છે, આપણે ઇન્દ્રિયો ઉપર આપણે કઈ રીતે એક્ટ કરીએ છીએ ને અહીંયા ગાડી ભગવાન આપણને કહે છે કે ઇન્દ્રિય વિષયોનું ચિંતન. બરાબર, અહીંયા ગાડી એક ફોટાના અંદર આપણને જોવાય છે કે એક વ્યક્તિ છે, બરાબર, કે કોઈ સ્ત્રી છે એને ખાલી એક જોવે છે, બરાબર, આંખોથી ખાલી જોવે છે. ઇન્દ્રિય કઈ લગાડી એને આંખો જોવાની, એના પછી એનું મન એના અંદર લાગશે ઘરે જઈને કે ના આ તો કેટલી સુંદર છે, આમ છે તેમ છે. એનું મન એના અંદર એનું શું કરશે, ચિંતન કરશે. બરાબર, ચિંતન કરશે એટલે એની સાથે આસક્તિ થશે, આસક્તિ થશે એટલે કામના, એને પામવાની ઈચ્છા ઉદ્ભવ થશે, એની કામના ઉત્પન્ન થશે એટલે શું થશે કે જો એ નહીં મળે તો શું થશે, એમાંથી ક્રોધ ઉત્પન્ન થશે. બરાબર, એની ઈચ્છાનું ના થયું તો શું થશે, એમાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે અને ક્રોધથી શું થાય છે, પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે. બરાબર, અને મોહથી એ સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે કે હું કોણ છું, હું કેવી રીતે, મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, બધી જ વસ્તુ એ ભૂલી જાય છે. બરાબર, અને જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ને ત્યારે બુદ્ધિ નષ્ટ પામે છે અને જ્યારે બુદ્ધિ નષ્ટ થવાથી આ મનુષ્ય સંસારના કૂપમાં પુનઃ પતન પામે છે. તો આપણે એક કોને કરવાનું છે, આપણે બુદ્ધિ ઉપર કામ કરવાનું છે. બરાબર, જે આખું આ જે છે હે ને, તો અહીંયા ગાડી તમને આગળના ચેપ્ટર્સ ના અંદર આવશે. બરાબર, ને આપણી મન, બુદ્ધિ અને આપણી જે ઇન્દ્રિયો છે હે ને, તો ઇન્દ્રિયોને આપણે કોનામાં લગાડીશું, આપણે ભગવાન નેક્સ્ટ ચેપ્ટર ના અંદર એ બધું જ આવશે. બરાબર, પરંતુ આપણે પુનઃ પતન આપણે શેનાથી પામીએ છીએ, આપણે ઇન્દ્રિયો. બરાબર, ઇન્દ્રિયોનું કામ છે, ઇન્દ્રિયોના અંદર પછી ચિંતન થાય છે, ચિંતનથી આસક્તિ, આસક્તિથી કામ, કામથી ક્રોધ, ક્રોધથી શું થાય છે, સ્મરણ શક્તિનો નાશ થઈ જાય છે અને એનાથી શું થઈ જાય છે, બુદ્ધિ આપણી ભ્રષ્ટ થઈ જાય છે. અને બુદ્ધિ ભ્રષ્ટ થવાથી આપણે આ પુનઃ જે આ કૂપ જે છે, બરાબર, ભવસાગર જે છે હે ને, તો એના અંદર આપણે ફરીથી આપણે આવીએ છીએ. તો એવી જ છે આખું આ ચક્ર. અહીંયા ગાડી આપણું ચેપ્ટર 2 કમ્પ્લીટ થાય છે. અર્જુનજીના 5 પ્રશ્નો હતા, એના 5 જવાબો ભગવાને અહીંયા ગાડી આપ્યા છે. અને હવે આપણે આવતીકાલે મળીશું. ત્યાં સુધી વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, श्रीमद् भगवत गीता की जय. हरे कृष्णा हरे हरे कृष्णा कृष्ण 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 हरे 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 राम हरे राम हरे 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 कृष्णा.